जय कुंज बिहार हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे हरे कृष्ण एवरीवन स्वागत है તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી હરે કૃષ્ણ મૌલીજી વેલકમ મારો અવાજ બરાબર આવે છે ને હા પ્રભુજી થેન્ક યુ સ્વાગત છે તમારું બધાનું આજે આપણે મળી રહ્યા છીએ બેચ 33મી લેવલ 1 અને 17મા અધ્યાયની ચર્ચા કરવા માત્ર બે અધ્યાય આજનો ને કાલનો પૂર્ણ થાય એટલે આપણું જ્ઞાન યજ્ઞ છે પૂર્ણ થશે ઓકે તો શરૂઆત કરીશું શ્રી શ્રી રાધા ગોવિંદજીના આશીર્વાદ લઈને આજનો અધ્યાય છે સમજવાની કોશિશ કરીશું તો સ્લાઇડ વિઝિબલ છે ને રાધા ગોવિંદજીના દર્શન થાય છે ને હા હા ઓકે થેન્ક યુ જય શ્રી રાધા ગોવિંદ ભગવાન की जय श्री प्रभुपाद की जय शुरुआत करें मंगलाचरण ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सगुण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगुण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्णा चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे कृष्णा हरे कृष्ण प्रभुजी हरे कृष्ण प्रभुजी હરે કૃષ્ણ સ્વાગત છે તમારું બધાનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને મને ખૂબ ખૂબ આનંદ થાય છે કે તમે આજે બધા 17મા અધ્યાય સુધી મારી સાથે ટકી રહ્યા છો રાઈટ શરૂઆત કરીશું 17મો અધ્યાય શ્રદ્ધાના વિભાગો શ્રદ્ધાત્રય વિભાગ યોગ તો આની પહેલા આપણે 14મો અધ્યાય જોયો જે કમ્પ્લીટલી પ્રેક્ટિકલ સત્વ રજ અને તમ 16મો અધ્યાય જોયો દેવી અને આસુરી ગુણ ગઈકાલે આપણે જોયું બરાબર એ પણ પ્રેક્ટિકલ અધ્યાય છે આપણે ક્યાં છીએ ખ્યાલ આવે અને એવો ને એવો શ્રદ્ધાત્રય વિભાગ યોગ આપણને ખબર પડે કે આપણે ક્યાં છીએ પ્રેક્ટિકલ નોલેજ આપણને મળશે 5 વિભાગમાં આ અધ્યાયની આપણે ચર્ચા કરીશું સૌથી પહેલો મહત્વનો જે પોઈન્ટ છે શ્રદ્ધાની ચર્ચા કરીશું અલગ અલગ પ્રકારની માણસોની જે શ્રદ્ધા હોય એના વિશે ચર્ચા કરીએ પછી અન્ન વિશે ભગવાન કહે છે યજ્ઞ વિશે કહે છે દાન વિશે કહે છે ને તપ વિશે 5 પોઈન્ટ ઉપર ભગવાન 17મા અધ્યાયની અંદર ચર્ચા કરવાના છે શ્રદ્ધાત્રય વિભાગ યોગ શરૂઆત કરીશું અધ્યાયને 8 અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે મેં તમને એમ કીધું જે પ્રમાણે આપણે 5 વિષયોની ચર્ચા કરીશું છેલ્લે ભગવાન કન્ક્લુઝન આપશે છેલ્લે ભગવાન કહેશે કે એક્ઝેક્ટલી આપણે કઈ રીતના કરવાનું છે તો પહેલા શ્લોકથી આપણે શરૂઆત કરીએ હવે અર્જુનજી પૂછે છે કે કૃષ્ણ જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણેની જે પૂજા કરે છે એમની સ્થિતિ કઈ છે સતોગુણી છે
રજોગુણી છે કે તમોગુણી છે? શું કામ અર્જુન પૂછે છે આ પ્રશ્ન? તો કે 16મા અધ્યાયમાં દેવી અને આસુરી આપણે જોયું, અને આમ જોઈ તો 16મા અધ્યાયનો અલ્ટિમેટ સાર જ એ છે કે શાસ્ત્રના નિયમોનું જે પાલન કરે ને એને કહેવાય દેવ, અને શાસ્ત્રની વિરુદ્ધના જે કઈ કાર્ય કરે એ બધા અસુર. આપણે ગઈકાલે જોયું હતું, અસુર એટલે એવું નહીં કે આમ દાંત બાર નીકળી ગયા માથે સિંગડા હોય, ના એવું ના હોય. શાસ્ત્રમાં જે લખેલું છે, જે ઉપદેશો ભગવાને કીધા છે એનું પાલન નથી કરતા એ બધા અસુર છે. તો હવે આવા જે વ્યક્તિઓ હોય એની શ્રદ્ધા પણ ડિવાઇડેડ હોય, અલગ અલગ શ્રદ્ધાઓ હોય, બરાબર. એમાં ભારતમાં તો શ્રદ્ધાનો કોઈ પાર નથી, બરાબર. તો અર્જુન પૂછે છે ખરેખર આ જે શ્રદ્ધા છે, બરાબર, એ સત્વગુણમાં આવશે, રજોગુણમાં આવશે કે તમોગુણમાં આવશે? કારણ કે ભારતીયો, ખાસ તો બીજા કોઈ નહીં પણ ભારતીયોમાં શ્રદ્ધા હોય, ભલે ગમે તેમાં હોય પણ શ્રદ્ધા હોય. નિયમ મુજબ હોય કે ના હોય પણ શ્રદ્ધા હોય ખરી, બરાબર. એટલા માટે પૂછે છે. અને માણસોને એવી એવી શ્રદ્ધાઓ હોય, ઘણા બધાને ઝાડમાં શ્રદ્ધા હોય, કોઈકને પથ્થરમાં શ્રદ્ધા હોય, કોઈકને મૃત વ્યક્તિની કબરમાં શ્રદ્ધા હોય છે, હોય ને. કોઈકને એક વ્યક્તિ વિશેષમાં શ્રદ્ધા હોય કે ના ના અમારા ગુરુ મહારાજ તો કે બસ એ જ ભગવાન છે. અમારા ગુરુ મહારાજના અમે શરણે ગયા અને ગુરુ મહારાજે એવું કીધું કે ભગવાનના બધા ફોટાઓ, દેવી દેવતાઓના ફોટા ઘરમાંથી કાઢી નાખો, ઠાકોરજીના, બરાબર, એ બધા ફોટા ઘરમાંથી કાઢી નાખો, તો કે ખાલી મારો એકનો ફોટો રાખો. આવા છે આવા ગુરુઓ, મેં જોયેલા પણ છે, એના ફોલોવર્સ ને પણ જોયેલા છે, એમના ઘરે પણ હું જઈ આવેલો છું, બરાબર. તો માત્ર એના ગુરુનો ફોટો, બીજું કોઈ નહીં, વ્યક્તિ વિશેષ પૂજા. તો આવી બધી જે શ્રદ્ધા છે, બરાબર. કારણ કે આપણે તો કેવું છે કે માનવ સહજ સ્વભાવ છે કે આપણે થોડાકમાં, કોઈક વ્યક્તિ વિશેષમાં કંઈક થોડુંક ઐશ્વર્ય જોઈએ, આપણે એને ભગવાન બનાવી દઈએ. લાઈક ક્રિકેટના ભગવાન કોણ? તો કે સચિન તેંડુલકર. બોલિવૂડના ભગવાન કોણ? મહાનાયક અમિતાભ બચ્ચન, બરાબર. તો આવી રીતના આપણી એક જનરલ ટેન્ડન્સી છે, બરાબર, કે થોડુંક કંઈક જોઈએ. અને ભારતમાં તો તમને બધાને ખબર હશે કે એવી એવી પૂજા થાય છે કે મંદિરો રજનીકાંતના પણ છે. મંદિરો, હવે તો નરેન્દ્ર મોદીનું પણ એક મંદિર છે, અને જયલલિતાનું તમે નામ સાંભળ્યું હશે, ગ્રેટ પોલિટિશિયન. એમના તો બહુ બધા મંદિરો છે, બહુ બધા મંદિરો છે એમના. અને કરવાવાળા રાવણની પણ પૂજા કરે છે, રાવણના પણ મંદિરો છે. સાઉથ સાઈડમાં જાય તો રાવણની પૂજા કરવાવાળા માણસો છે. તો આવી બધી જે શ્રદ્ધાઓ છે, અર્જુન પૂછે છે કે કઈ કેટેગરીમાં આવશે ભગવાન, બરાબર. કારણ કે કેટેગરી ખબર પડી જાય ને એટલે ગતિ ખબર પડી જાય. હું તમને પહેલેથી સમજાવું છું, જયારે 14મો અધ્યાય લીધો ત્યારે મેં તમને કીધું હતું કે 14મો અધ્યાય તમને સમજાશે તો તમે 17મો અને 18મો અધ્યાય સમજી શકશો. એટલે હવે અહીંયા જે કઈ આવશે, બરાબર, શ્રદ્ધા આવશે, અન્ન આવશે, યજ્ઞ આવશે, દાન આવશે, તપ આવશે, બધાના 3 જ પ્રકાર છે. કયા? સત્વ, રજ અને તમ. હવે તમને ખબર પડી જવી જોઈએ કે સત્વ ગુણમાં શ્રદ્ધા છે તો એની ગતિ કઈ થાય? તો કે ભાઈ 14મા અધ્યાયમાં ભણી ગયા છે કે ઉચ્ચ લોકની ગતિ થાય. ધામની ગતિ થાય? તો કે ના, ધામમાં જવા ન મળે. રજોગુણમાં ધારો કે કોઈની શ્રદ્ધા છે, રજોગુણી અન્ન લે છે, બરાબર, રજોગુણી યજ્ઞ, રજોગુણી તપ, રજોગુણી દાન, શું ગતિ થાય ભાઈ? ગમે એટલો મોટો દાનવીર હોય, આઈના રહેશે, બરાબર છે. આપણે જોયું 14મા અધ્યાયમાં. અને તમો ગુણમાં જે છે, તમોગુણી શ્રદ્ધા, તમોગુણી અન્ન, યજ્ઞ, દાન, તપ, જે કઈ તમોગુણની અંદર આવે છે, પછી ભલે આપને બહારથી એવું લાગે કે ના ના આ તો યજ્ઞ કરે છે, દાન કરે છે, બહુ સારો માણસ છે, પણ તમોગુણમાં છે. તમોગુણમાં હોવાના કારણે એની ગતિ નીચેના લોકમાં જશે, ઉલટાની પશુઓની અથવા નરક લોકની પ્રાપ્તિ થાય, ભલે દાન કરતો હોય. તો ખૂબ જ મહત્વનું છે કે વ્યક્તિ કયા ગુણમાં કાર્ય કરી રહ્યું છે, બરાબર. અને એ મુજબ જ અહીંયા પ્રકાર છે એ ભગવાન સમજાવે છે. બધાના 3 પ્રકાર આવશે. અને આ ચેપ્ટર ઉપર શ્રીલ પ્રભુપાદજીના મેક્સિમમ પ્રવચન છે, લેક્ચર છે. કારણ કે આ જે અધ્યાય છે ને એ સમજવો બહુ સરળ છે. 14મા અધ્યાયની હું વાત કરું છું. 14મો અધ્યાય છે એ સમજવો બહુ સરળ છે. અને બીજું એક વખત સમજાઈ જાય ને તો આપણને ખબર પડી જાય, તરત આપણે કોઈ કામ કરતા હોય ને તરત આપણે મનમાં લાઈટ થાય કે ચાલો આ તમો ગુણમાં કામ થઈ રહ્યું છે, આ રજોગુણમાં કામ થઈ રહ્યું છે, ન ચાલે, સુધારો કરવો પડશે મારે, ધીમે ધીમે સત્વ ગુણથી મારે ઉપર જવું પડશે. તરત આપણે, હવે તમે ભગવદ ગીતામાં આવ્યા, તમે તરત દાન કરશો તો તમને તરત માઇન્ડમાં લાઈટ થશે, નહીં સાલું દાન તો હું કરું છું પણ આ મને બાંધે છે, મારે દાન એવી રીતના કરવું પડશે કે જે કૃષ્ણ ભાવના મૃતમાં હોય, કૃષ્ણને સેન્ટરમાં રાખીને મારે દાન કરવું પડશે. નહીતર મારા મહેનતના પૈસા હું દાનમાં તો આપું છું પણ એના કારણે તો હું ફસાઈ જઈશ. ભગવદ ગીતા વાંચીએ, સમજીએ તો આ કન્સેપ્ટ છે આપને ક્લિયર થાય, બરાબર.
કારણ કે આપણને બીજું કોઈ સલાહ આપવા વાળું છે ને, આપણે આપણી જાતને જ સલાહ આપવાની રહેશે. કારણ કે માણસો બહુ સેન્સિટિવ થઈ ગયા છે. કોઈક ને કંઈક સાચું કહેવા જાવ, આવી રીતના દાન ના હોય, તમારા દાનની રીત ખોટી છે, તો આપણી ઉપર ભડકી જાય. તું દાન કરે છો, બરાબર, તરત આપને પ્રશ્ન પૂછે, તું આમ કરે છો, અમે કરીએ છીએ, તો અમને કરવા દે, આમને તેમ, બરાબર. તો શું કરવાનું ભાઈ? તો આપણે આપણી જાતને એજ્યુકેટ કરવી પડશે. આપણે આપણી જાતને ફીડબેક આપવો પડશે કે આપણે શું કરી રહ્યા છીએ, બરાબર છે. એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ જે પોઈન્ટ છે કે આપણી શ્રદ્ધા કઈ રીતના અત્યારે છે, અને ભગવદ્ ગીતા વાંચીને આપણી શ્રદ્ધા આપણે કેવી ડેવલપ કરવાની છે, બરાબર. ખૂબ જ મહત્વનો પોઈન્ટ છે ને શ્રદ્ધા. અને પેલા આપણે જયારે આઈ થિંક તત્શૃણુ, તું સાંભળ, 7મા અધ્યાયના પહેલા શ્લોકની અંદર ભગવાન કે છે, અર્જુન એમ કે છે કે અર્જુન તું સાંભળ, બરાબર. ત્યારે અસંશય, બરાબર, 2 વર્ડ ઉપર આપણે ચર્ચા કરી હતી, અસંશય અને તત્શૃણુ. તો એ અધ્યાયમાં આપણે 7મા અધ્યાયમાં લેવલ 1માં શ્રદ્ધા વિશે આપણે ડિટેલમાં ત્યારે ચર્ચા કરી હતી, બરાબર. કારણ કે શ્રદ્ધા છે ખૂબ મહત્વની છે. શ્રદ્ધા હોય તો જ તમે બધાએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. સ્વીકૃતિઓ હોય, શ્રદ્ધા હોય તો તમે બધા રજીસ્ટ્રેશન કરાવ્યું. અને રજીસ્ટ્રેશન થયા પછી પણ ક્લાસમાં આવવા માટે ભગવાનની કૃપા જોઈએ, ભક્તના આશીર્વાદ જોઈએ, નહીતર ક્લાસમાં નથી આવી શકાતું. રજીસ્ટ્રેશન ધારો કે 150 નું થતું હોય તો ક્લાસમાં આવનારા પાર્ટિસિપન્ટ 70 જ હોય છે, 75, 80, 90 હોય છે. હા, પેલા બીજા દિવસે વધારે હોય, 80, 90, 100 જેટલા પાર્ટિસિપન્ટ થઈ જાય, બરાબર. પણ જેમ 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 આગળ વધતા જાય, તમારી સામે, તમારી નજર સામે સ્ક્રીન ઉપર આંકડો હોય છે, તમે જોતા હોવ છો. શરૂઆતમાં 50, 55, 60 પાર્ટિસિપન્ટ થી લઈને આજે 28 પાર્ટિસિપન્ટ છે. વાય, બરાબર. કારણ કે શ્રદ્ધા છે વિભાજિત છે આપણી, બરાબર. તો ખરેખર આપણે શ્રદ્ધા ડેવલપ કરવી જોઈએ, જે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે. ને પહેલું પગથિયું છે શ્રદ્ધા. ભક્તિમય સેવામાં આગળ વધવા માટે પહેલું પગથિયું છે. જ્યારે જનરલી ભારતમાં બહુ પ્રોબ્લેમ ના થાય, પણ જે લોકો આઉટ ઓફ ઇન્ડિયા છે, બરાબર, બહુ પ્રોબ્લેમ થાય. કારણ કે જોયું જ નથી ને, ભગવાનની આરતી થતા, ભગવાનનો ભોગ લગાડતા, ભગવાનની મંગલા આરતી, માતા પિતાના આશીર્વાદ લેવાના, માતા પિતાનું માન સન્માન જાળવવાનું. ફોરેનમાં આ કલ્ચર છે ને, બરાબર. માથું ટેકવું, દંડવત પ્રણામ કરવાના, ઉલટાનું આપણે કરીએ, શિખા રાખવી, તિલક કરવું, આવો ટ્રેન્ડ ફોરેનમાં નથી. તો ઉલટાનું આપણે કરીએ તો લોકો હશે. તો જે લોકો ફોરેનમાં સ્થિત હોય એના બાળકો ને શ્રદ્ધામાં લાવવા એ ખૂબ અઘરા છે. પણ અઘરું ત્યારે છે કે તમે ફોલો નથી કરતા. તમે ફોલો કરશો તમારા બાળક માટે ઈઝી છે, કારણ કે જોવે છે ને શીખે છે. બાળક છે, તમે એને ગમે એટલું શીખડાવશો, લખીને કદાચ શીખડાવશો, એ નહીં કરે. પણ એ કરશે ક્યારે? જયારે તમે કરતા હશો. એને ખબર છે મમ્મી પપ્પા સવારે ઉઠીને મંગલા આરતી કરી રહ્યા છે, મમ્મી પપ્પા છે એ ભગવાનને ભોગ લગાડ્યા હોય, કોઈ દિવસ નથી જમતા, મમ્મી પપ્પા છે ક્યારે બહારનું નથી જમતા, હોટેલ ફૂડ, ડુંગળી લસણ આવું નથી ખાતા, તો બાળક છે ઓટોમેટિક નહીં જમે. એને તમારે કઈ સ્પેશિયલ ટ્રેનિંગ આપવાની નહીં જરૂર પડે, બરાબર. કારણ કે આની પહેલા મેં તમને કીધું હતું કે આચરણ છે ખૂબ મહત્વનું છે. તમારું આચરણથી જ સામેવાળામાં ચેન્જીસ આવશે. તમે ગમે એટલા શ્લોકો એના રેફરન્સ આપશો, બરાબર, કે આ કીધું છે, આ કહ્યું છે, આ કહ્યું છે, સામેવાળામાં ઇમ્પેક્ટ નહીં પડે. પણ તમારું આચરણથી એને કહેવાય એના જીવનમાં તરત ઇમ્પેક્ટ પડશે. એટલે બહુ જરૂર છે કે આપણે ભગવદ્ ગીતા ધીમે ધીમે સમજતા જઈએ. એમ ભગવદ્ ગીતાને આપણે પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારતા જઈએ, એ મહત્વનું છે. કારણ કે જો બહુ બધા માણસો છે સમાજની અંદર કે જેને ભગવદ્ ગીતાના શ્લોકો આવડે પણ છે, બહુ બધા સંપ્રદાય છે જેમાં ભગવદ્ ગીતા ભણાવવામાં પણ આવે છે. એ લોકો શ્લોકો કંઠસ્થ પણ કરે, અઠવાડિયામાં કેન્દ્ર પણ લેતા હોય છે, બધું કરે છે. પણ જીવનમાં આપણે ડોક્યું કરીએ અને આપણે એને પૂછીએ કે કૃષ્ણ કોણ છે, તો કૃષ્ણ ઐતિહાસિક પુરુષ છે. અચ્છા, તો ભગવાન કોણ છે? તો કે ભગવાન તો એ નિરાકાર છે, પરમ તત્વ છે. અચ્છા, તો ભગવદ્ ગીતા કોને બોલી છે? તો કે ભગવદ્ ગીતા છે એ કૃષ્ણની અંદર જે ઈશ્વર અંદર જઈ અને પરમાત્મા સ્વરૂપે કૃષ્ણના મુખેથી બોલેલી છે. કૃષ્ણ પોતે ભગવાન નથી. આવા સંપ્રદાયો પણ છે, બરાબર. તો જેમ જેમ ખરેખર ભગવદ્ ગીતા સમજશું ને પ્રેક્ટિકલ લાઈફમાં આપણે ઉતારશું તો ચેન્જીસ આવશે. ભગવાન હવે જવાબ આપે છે અર્જુનને કે અર્જુન, શ્રદ્ધા છે 3 પ્રકારની. ત્રિવિધા ભવતી શ્રદ્ધા, દેહી નામ સા સ્વભાવજા. સ્વભાવજા એટલે તો કે ભાઈ 3 ગુણો પ્રમાણે આપણે જોયું હતું કે મૃત્યુ સમયની જે ઈચ્છા અને પૂર્વજન્મ આ જન્મના જે કઈ કર્મો એ મુજબ આપણને નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય. એ મુજબ આપણને એક કોઈ
પરફેક્ટ, મતલબ એક ફિક્સ જાતિ, એક ધર્મ, એક ફેમિલી, એક દેશ, એક જગ્યા આપણને પ્રાપ્ત થાય, બરાબર. તો એ મુજબ પ્રકૃતિના ગુણો સાથે આપણો સહયોગ થાય, અને એ મુજબ આપણી શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે. ભગવાન પોતે કહે છે કે યસ, એ મુજબના કર્મ હોય તો આગળ આપણને અધમ ફેમિલી આપને પ્રાપ્ત થઈ શકે છે, કે જે દુરાચારી હોય, જે ધાર્મિક ના હોઈ શકે, આવું પણ બની શકે, બરાબર. તો ભગવાન કહે છે કે હું તને સમજાવું છું જે 3 પ્રકારની શ્રદ્ધા છે. તો હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે. વિભિન્ન ગુણો, કોઈકની શ્રદ્ધા તમો ગુણમાં હોય, કોઈકની શ્રદ્ધા રજોગુણી હોય, કોઈકની શ્રદ્ધા સત્વગુણી હોય, કોઈક શુદ્ધ સત્વમાં સ્થિત છે. અને વેદોની અંદર બધા માટે આપેલું છે. વેદોમાં તમો ગુણી હોય તો એ કોની પૂજા કરતા હોય છે, બરાબર. એકદમ અધમ તમો ગુણી હોય તો એ ભગવાનના શિવજીના રુદ્ર, ધારો કે કુબે સોરી જે કઈ ભૈરવ છે કે જેને આલ્કોહોલ ચડતો હોય, બરાબર. પછી તો કે રૌદ્ર રૂપ કાલી માતાની પૂજા કરવી, એને બલિ ચડાવવાનું, આનું વિધાન છે. પણ કોના માટે છે? તમોગુણી માટે. તમોગુણી માણસો આમાં સ્થિત હોય. પછી રજોગુણી હોય એની શ્રદ્ધા રજોગુણી દેવી દેવતાઓની અંદર હોય. સત્વગુણી હોય તો સત્વગુણમાં સ્થિત હોય, જે વિષ્ણુની પૂજા કરતા હોય. શુદ્ધ સત્વમાં જે હોય કૃષ્ણની પૂજા કરતા હોય છે, બરાબર. આપણે આગળ જોઈશું. તો આ મુજબ એક વિશેષ પ્રકારની શ્રદ્ધા હોય, એટલે સ્વયં જે અર્જિત કરેલા ગુણો અનુસાર હોય છે. સ્વયં અર્જિત કરેલા ગુણો એટલે તો કે ભાઈ આ જન્મમાં અને પૂર્વ જન્મમાં કરેલા પાપ અને પુણ્ય કર્મ અને મૃત્યુ સમયની ઈચ્છા, એના મુજબ એ ગુણોને અર્જિત કરે છે, અને એ મુજબ 3 પ્રકારની શ્રદ્ધાને ડેવલપ કરે છે. તો ભગવાન કહે છે જો સત્વગુણી મનુષ્ય હોય ને એ દેવોને પૂજે. ભગવાન આ થોડીક મોકળાશથી વાત કરે છે કે ચાલો એટલીસ્ટ કાંઈ વાંધો નહીં, મને નથી પૂજતા ને, બરાબર, તો એટલીસ્ટ તમે દેવોને તો પૂજો એટલીસ્ટ. કારણ કે ભગવાન, દેવી દેવતાઓ શું છે? ભગવાનના અધિકારી છે. તો ભગવાન એવું માને છે, બરાબર, થોડાક રિલેક્સ રહે છે આપણી સાથે, અને એમ કહે છે કે કઈ વાંધો નહીં, ચલો દેવ દેવતાઓને પૂજો છો તો એક દિવસ મારા શરણે પણ આવશો. એટલીસ્ટ તમે એવું માનો તો છો કે મારા ઉપર કોઈક છે, કંટ્રોલર કોઈક છે. બાકી એવા ઘણા માણસો છે ને કે જેને ભગવાનમાં વિશ્વાસ જ નથી, એવું માને છે કે ભગવાન જેવું કઈ છે જ નહીં, કોઈ કંટ્રોલર નથી, બધું ઓટોમેટિક ચાલે છે. તો ભગવાન કે એટલીસ્ટ ચાલો દેવ દેવતાઓને પૂજો, કઈ વાત નહીં, બરાબર. અને એ સત્વગુણી છે. પછી રજોગુણમાં મનુષ્ય અસુરોની પૂજા કરે. રજોગુણી હોય કેવી પૂજા હોય? આસુરી પૂજા હોય. તો આપણને એમ થાય કે આસુરી પૂજા એટલે કેવી હોય? તો આપણે ગયા અધ્યાયમાં જોયું દૈવી આસુરી ગુણ, કે જેની અંદર આસુરી ગુણ જે આપણે જોયા અથવા જે દેવી ગુણ જોયા એ નથી ને, જેમાં આસુરી ગુણ છે, આવા કોઈ વ્યક્તિ વિશેષની પૂજા થતી હોય, એમાં શ્રદ્ધા હોય, તો આવી શ્રદ્ધા એને શું કહેવાય? આસુરી શ્રદ્ધા કહેવાય છે, બરાબર. હવે તમે એવા કોઈ માણસની પૂજા કરતા હોય કે જે આધ્યાત્મિક રીતના શૂન્ય હોય, મતલબ એનામાં દેવી ગુણો ના હોય, બરાબર. હમણાં આપણે વાત થઈ કે ઘણા બધા રજનીકાંતની પૂજા કરે, ઘણા બધા, બરાબર, અમુક જયલલિતા, બોલિવૂડ સ્ટાર, બરાબર, આ બધાની પૂજા કરતા હોય. હવે તમે વિચાર કરો કે આધ્યાત્મિક દ્રષ્ટિએ એ લોકો શૂન્ય હોય છે. ખરેખર મનુષ્ય જીવનનો ગોલ એ જાણતા હોતા જ નથી, બરાબર. અને ઇવન ઘણા બધા સ્ટાર તો એવા છે કે જે ગુટખાની એડ કરતા હોય છે, આલ્કોહોલની એડવર્ટાઇઝ જાહેરાત કરતા હોય છે. પછી તો કે જુગારની જે કઈ એપ છે એની જાહેરાત તો વારંવાર આવે છે. અત્યારે બાળકોને એમાંથી બચાવવા બહુ અઘરા છે. રમી સર્કલ ને કેટલું વારંવાર વચ્ચે વચ્ચે એડ ચાલુ થઈ જતી હોય, બરાબર. તો આવું બધું આ લોકોને કેવું છે, પૈસા મળે એટલે તો ગમે એની એડ કરવાના. એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે? પૈસા છે. એ જેની જાહેરાત કરી એ વાપરતા નથી હોતા. આપણે જોયું ફેર એન્ડ લવલી ની બરાબર જાહેરાત કરતા હોય, પોતે ફેર એન્ડ લવલી ના વાપરતા હોય, પણ એને જોઈને તો કે આખું માસ વાપરતું થઈ જાય. હવે આજ સુધી કોઈ આપણે જોયું નથી ફેર એન્ડ લવલી ચોપડીનું કોઈ રૂપાળું થઈ ગયું હોય, આવું કોઈ બને, બરાબર છે. તો આખા એક માસને ગેરમાર્ગે દોરવા, અને પાછા આ બધા માણસો બીમાર પડે એટલે આપણે બધા બાધા અને માનતા રાખતા થઈ જાય. ના, અક્ષય કુમાર બીમાર પડી ગયા છે, શાહરુખ ખાન બીમાર પડી ગયા, આપણે પાછી એક માનતા રાખી દે હનુમાનજીની. તો આવી જે ખરેખર જે પૂજાઓ છે, આવી જે શ્રદ્ધા ડેવલપ થઈ ગઈ છે, આ શ્રદ્ધાને આસુરી શ્રદ્ધા કહેવાય, બરાબર. આપણી જવાબદારી છે કે આપણા બાળકોને આપણે યોગ્ય શ્રદ્ધા પ્રદાન કરી શકીએ. પછી તમોગુણી એટલે કેવી શ્રદ્ધા છે? ભૂત પ્રેતને પૂજે. ભગવાન એમ કે છે ભૂત પ્રેત, ભૂત ગણા, અહીં લખ્યું છે ને, પ્રેતાન ભૂત ગણાશ્ચ અન્ય યજન્તે તામસા જના. પ્રેતની પૂજા, ભૂતની પૂજા. તો તાંત્રિકો
તમે જોયા હશે ભુવાઓ, તાંત્રિકો. પછી તમે ગુજરાતમાં ખાસ તો મામાદેવનું બહુ મોટું નામ છે બધી જગ્યાએ. મામાદેવની પૂજા થતી હોય, ઘણા બધા મામાદેવના ભક્ત હોય છે, જોયા છે ને આ બધા નામ સાંભળ્યું છે ને? બરાબર. મામાદેવ, ખીજડાવાળા મામા. બરાબર. તો મામા એ શું છે? પ્રેત છે. એ દેવોમાં પણ નથી આવતા, પ્રેત છે. આ બધી પૂજા છે કેવી પૂજા કહેવાય? તમોગુણી પૂજા કહેવાય. અમુક ભુવા તાંત્રિકો હોય એ અમાસની રાત્રે ક્યાં જાય? સ્મશાનમાં જાય, ખોપરી રાખે. બરાબર. જીવતા પક્ષી ખાય આ લોકો. આ લોકો કેવું કરે? જીવતા કાચા પક્ષી ખાય, એનું બ્લડ પીવે, કારણ કે એનાથી એ લોકો એવું માને એનાથી એ જે તાંત્રિક વિદ્યા છે ને બળ પ્રાપ્ત થાય. અને એના જે ફોલોવર્સ હોય ને એ પણ બધા એના જેવા જ. ત્યાં ફોલોવર્સ ગયા હોય તો બધાના પ્રશ્ન કેવા હોય? તો કે મારી પત્ની રીસામણે જતી ગઈ છે, બાબા ક્યારે પાછી આવશે? આવા બધા પ્રશ્નો હોય. અને ઓલા પાસે એનું સોલ્યુશન આપતા હોય. શેર બજારમાં બહુ નુકસાન થઈ ગયું છે, ક્યારે શેર બજારમાંથી પૈસા આવે? બાબાને શેર બજાર આવડતું હોય, એ શેર બજાર કરીને ના પૈસા કમાય, એ થોડો તાંત્રિક થઈને ફરતો હોય કે એટલું સહેલું છે? બરાબર. ત્યાં પ્રશ્ન પૂછતા હોય છે. તો આવી જે શ્રદ્ધા હોય, સત્વગુણી શ્રદ્ધા, દેવી દેવતાઓની શ્રદ્ધા. રજોગુણી શ્રદ્ધા તો કે મનુષ્યોની, કેવા? તો કે અસુરોની પૂજા. અને તમોગુણી તો કે ભૂત પ્રેતની પૂજા છે. આવી અલગ અલગ પૂજાઓ હોય છે. તો હવે જ્યારે તમે આ આખો અધ્યાય અને આના પછીનો અધ્યાય માં 3 પ્રકાર આવે ને, તમારે 3 પ્રકાર સમજી લેવાના છે. પણ કરવાનું એ છે કે 3 પ્રકારથી ઉપર જઈ. ભગવાને અર્જુનને શું કીધું હતું? કે ત્રૈગુણિયા વિષયા વેદા નેત્રે ગુણ્યો ભવાર્જુન. કે અર્જુન, કે વેદોની અંદર 3 ગુણોનું વર્ણન છે, પણ આપણે એ 3 ગુણોથી ઉપર ઉઠવાનું છે. મતલબ આ શ્રદ્ધાની વાત થઈ ગઈ. કેવી? સત્વગુણી, રજોગુણી, તમોગુણી. આપણે તો કે સત્વગુણી પણ નહીં, રજોગુણી પણ નહીં, તમોગુણી પણ નહીં. તો કે શુદ્ધ સત્વમાં. શુદ્ધ સત્વમાં તો કે રાધા કૃષ્ણની પૂજા થાય, એ શુદ્ધ સત્વમાં છે. એવી રીતના આપણે આગળ બધા પ્રકારો આ રીતના સમજવાના. અને આપણું જે કઈ કરીએ છીએ, જે કઈ કાર્ય, જે કઈ શ્રદ્ધા, યજ્ઞ, દાન, તપ, શેમાં થવું જોઈએ? તો કે શુદ્ધ સત્વની અંદર. બરાબર. તો જ આપણને બંધન નહીં થાય. બાકી આ શ્રદ્ધા પણ બાંધે છે. એક સુંદર મજાનું પિક્ચર છે, તમને ખ્યાલ છે આ ક્યાંના ડીટીસ છે? સામે સરસ મજાના વિગ્રહ દેખાય છે. વૃંદાવનના પ્રભુજી. વૃંદાવન તમે ક્યારે ગયા છો? કૃષ્ણ બલરામ ટેમ્પલ. યસ પુષ્પા માતાજી. હા, કૃષ્ણ બલરામ ટેમ્પલ ગઈ હતી પ્રભુજી. ગયા છો? સેન્ટરમાં કૃષ્ણ બલરામ છે. પછી રાઈટ હેન્ડ સાઈડ ની અંદર રાધા શ્યામ સુંદર, રાધાજી અને શ્યામ સુંદર અને લલિતા વિશાખા દેવી, અને લેફ્ટ સાઈડ ની અંદર ગોર નિતાઈ. 3 અલ્ટર છે. અને એના દર્શન તમે કરો કે આહા, એમ થાય કે ભાઈ નજર હટાવી નથી. એમાંના કૃષ્ણ બલરામ ડીટીસ છે. શિલ પ્રભુપાદજીએ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી ત્યાં. બરાબર. તો કૃષ્ણ બલરામ, એમાં જો બલરામજી કૃષ્ણ ઉપર આમ કે ખંભા ઉપર હાથ રાખીને ઉભા છે, 2 ભાઈઓ. એકદમ સુંદર. તમે નજીક ઉભા રહીને દર્શન કરો, એમ થાય આહા, એટલા આહલાદક દર્શન હોય વૃંદાવનમાં. ઓનલાઈન પણ સવારમાં દર્શન થાય રોજ. વૃંદાવન લાઈવ છે, એમાં રોજ સવારે દર્શન થાય. સુંદર વિગ્રહ છે. આપણી શ્રદ્ધા આવી હોવી જોઈએ. આપણી શ્રદ્ધા આવી હોવી જોઈએ. કારણ કે આપણે આગળ 9મા અધ્યાયમાં ભણી ગયા છે. શું? તો કે યાંતિ દેવવ્રતા દેવાન. જો તમે દેવી દેવતાઓની પૂજા કરતા હશો, તમે સત્વગુણમાં હશો, તમે કોઈક માતાજીની, કોઈ કુળદેવીની તમે પૂજા કરતા હશો અને તમારી શ્રદ્ધા એમાં સ્થિત છે, તો શું થાય? તો કે યાંતિ દેવવ્રતા દેવાન. તમે દેવલોકમાં જશો. દેવલોક એટલે ક્યાં? તો કે સ્વર્ગલોકની અંદર. સ્વર્ગલોક ક્યાં છે? તો કે આઈનું આયા, આ જ બ્રહ્માંડની અંદર છે. ધામ છે સ્વર્ગલોકે? ના. મોટા ભાગના ને તો આજ ખબર નથી. મોટા ભાગના એવું જ બને છે સ્વર્ગ એ ધામ છે. મોટા ભાગના એવું જ માને છે કૃષ્ણ છે સ્વર્ગમાં રહે છે. મોટા ભાગના એવું માને છે કે વિષ્ણુ છે સ્વર્ગમાં રહે છે. નહીં. વિષ્ણુજી, કૃષ્ણજી, ઇવન શિવજી પોતે સ્વર્ગમાં નથી રહેતા. સ્વર્ગ છે એ ભોગનું, વધારે પડતો ભોગ ભોગવવાનું સ્થળ છે, કે જ્યાં ઇન્દ્ર રહે છે, દેવી દેવતાઓ રહે છે. આપણા કરતા વધારે ભોગોમાં લિપ્ત છે. બરાબર. તો બહુમાં બહુ તો ત્યાં જશો. પછી પિતૃ જ્ઞાનથી પિતૃ હતા. ઘણા બધા પિતૃઓને પૂજતા હોય છે. પિતૃઓનો દીવો કરતા હોય, પારિયાણે પિતૃમાં લિપ્ત હોય. અમારા સુરાપુરા દાદા, અમારા સતી માતા, ઇટ્સ ઓકે, રિસ્પેક્ટેડ છે, નો ડાઉટ. પણ આપણને એક જ જન્મ મળ્યો છે ને. આપણી પાસે એક જ ચાન્સ છે. શું કામ આપણે રિસ્ક લેવું જોઈએ? બધા રિસ્પેક્ટેડ છે. બધા દેવી દેવતાઓને દંડવત પ્રણામ છે. પણ આપણે આમાંથી છૂટવું છે ને, આનો રસ્તો આ નથી. આનો રસ્તો દેવી દેવતાઓની પૂજા નથી, પિતૃઓની પૂજા નથી. ભૂતાની યાંતિ ભૂતેજ્યા. જે લોકો ભૂતની પૂજા કરે ભૂતિયા ગ્રહોમાં જશે. જે લોકો પ્રેતની પૂજા કરે તો પ્રેતના ગ્રહો પણ છે. ભૂવર લોક આખું છે કે જ્યાં ભૂત પ્રેતનો વાસ છે, ત્યાં ગતિ થશે. બરાબર.
યાંતિ મધ્યાજીનો અપી મામ. કૃષ્ણ બહુ ક્લિયરલી કહે છે 9.25 શું કે છે કે મારી પૂજા કરશે ને એ જ મારી પાસે આવશે. આપણા પિતાજી હોય એ જ આપણને એમ કે ને કે હું તારો બાપ છું. આમાં ખોટું લગાડવાની ક્યાં જરૂર છે? ગોલોક વૃંદાવન ધામ છે કૃષ્ણનું છે, તો કૃષ્ણ જ આપણને એમ કહે ને કે મારું ધામ છે, ને આવશો, મારી પૂજા કરવી કમ્પલસરી. શું કામ? તો કે એનાથી જ શુદ્ધતા પ્રાપ્ત થશે. આપણને એમ થાય કે ભગવાન આવું કેમ કે છે, મારું ધામમાં આવું મારી જ પૂજા કરવી. કેમ ભાઈ બીજાનું પૂજા કરીને તમારા ધામમાં ના આવી શકાય? નથી આવી શકાતા. વાય? તો કે તમે જોવો છો દેવી દેવતાઓની પૂજા કરનારા માણસોમાં એટલી શુદ્ધતા નથી હોતી. ભૂત પ્રેતની પૂજા કરવામાં તો આપણે શુદ્ધતાનું પૂછવાનું નથી. પિતૃઓની પૂજા તો કે કોઈ નિયમો નથી. ઇવન શાક સંપ્રદાયમાં હોય બરાબર, તો ડુંગળી લસણ ખાવાનું બધું ચાલુ હોય છે. બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવાનું આવું કઈ હોતું નથી. પેલા ઉઠવાનું, હોટેલનું ના જમવાનું, આવો કોઈ જ રૂલ્સ રેગ્યુલેશન. તો વિચાર કરો આ બધી પવિત્રતા નહીં આવે તો ધામમાં કઈ રીતના એન્ટ્રી થાય? એટલે કારણ કે ધામની અંદર ભગવાનના પાર્ષદો રહે છે, જેની સાથે ભગવાન નિત્ય લીલા કરી રહ્યા છે. ને એવું કહેવાય છે કે અહીંયા જે કઈ પોપ્યુલેશન છે અનંત બ્રહ્માંડનો સરવાળો કરીને એના કરતા 3 ગણી પોપ્યુલેશન છે ધામની અંદર છે. 75% પોપ્યુલેશન ત્યાં છે, 25% અનંત બ્રહ્માંડો ભૌતિક જગતમાં. તો જ્યાં ભગવાનના શુદ્ધ ભક્તો છે, શુદ્ધ પાર્ષદો છે, ત્યાં આપણા જેવા અશુદ્ધ જશે તો શું થાય? એ બધા પણ ધીમે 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 બગડશે આપણી સાથે રહીને. આવું થાય ને એટલા માટે ભગવાન કહે છે કે નહીં. અને જો એક સાદું ઉદાહરણ તમને આપું કે એક કોઈ બાપ છે બરાબર, એના 3 દીકરા છે. એમાં એક દીકરો છે જુદો રહેવા જતો રહ્યો છે બરાબર. જુદો રહેવા જઈ અને ત્યાં એ માંસાહાર કરે છે, બ્રાહ્મણ છે અને એ માંસાહાર કરે છે. પછી આલ્કોહોલ લે છે, વ્યભિચાર કરે છે, પરસ્ત્રી ગમન કરે છે. આવું બધું એક કરતો હોય પછી એમ કે ના ના મારે ધામમાં આવવું છે. તો પિતાજી શું કે ભાઈ આવું છે, તારી વાત સાચી છે, પણ તું એક વખત પવિત્ર થઈ જા, તું શુદ્ધ થઈ જા બરાબર. એક વખત આ તારી બધી કુટેવો છે છોડી દે, પછી આવી જા. કા? તો કે તારા 2 નાના ભાઈ બીજા અહીંયા છે, તું અહીંયા આવીને પણ અહીંયા એવા ખેલ કરીશ ને, આલ્કોહોલ પીશ, દારૂ પીશ ને, તો તને જોઈને એ પણ શીખશે બરાબર. એ શીખશે તો એની પણ અધોગતિ થશે. તો ભગવાન માટે બધા બાળકો સમાન છે, એમની સાથે રહે છે અને આપણે પણ બરાબર. કોઈ ભેદભાવ નથી, પણ સુધરવાનું તો મા બાપ કે. એટલે ભગવાન કે છે કે યાંતિ દેવવ્રતા દેવાન પિતૃ યાંતિ પિતૃવ્રતા ભૂતાની યાંતિ ભૂતેજ્યા યાંતિ મધ્યજીનો અભિમાન. મારી પાસે આવવું હોય તો માત્ર ને માત્ર મારી પૂજા કરવી પડશે બરાબર. તો અહીંયા શ્રદ્ધા વાળો ટોપિક પૂરો થાય. આપણે જોયું સત્વગુણી, રજોગુણી, તમોગુણી. આપણે એકેય શ્રદ્ધામાં સ્થિત થવાનું નથી. આપણી શ્રદ્ધા ક્યાં સ્થિત હોવી જોઈએ? શુદ્ધ સત્વમાં, જે ગુણાતીત છે. શુદ્ધ સત્વમાં જે શ્રદ્ધા છે એની કેવી શ્રદ્ધા કહેવાય? ગુણાતીત. ગુણાતીત શ્રદ્ધા છે, બંધન પાત્ર નથી. બાકી સત્વગુણમાં હશો તો ઉપર જાય, રજોગુણમાં હોય અહીંયા તમોગુણમાં હોય તો નીચલા ગ્રહોમાં જાય. તો બરાબર ફાયદો શું છે? આખી જિંદગી આપણે ખૂબ જ મનપૂર્વક ધ્યાનપૂર્વક દેવી દેવતાઓની ઉપાસના આપણે કરી, ફાયદો શું છે? મનુષ્ય જીવન વેસ્ટ ગયું ને આપણું. એટલા માટે આપણી પાસે બીજો ચાન્સ નથી કે આપણે રિસ્ક લઈએ. ઓકે, હવે અહીંથી ભગવાન જે છે એ આપણને સમજાવી રહ્યા છે શું? તો કે ભાઈ ડાયટ પ્લાન. ભગવાન આપણા ડોક્ટર બનીને આવ્યા છે. હવે ઘણા બધા એમ કે ભગવદ ગીતામાં તો હાઈ લેવલનું જ્ઞાન હોય, આત્માનું, પરમાત્માનું, આવું બધું નહીં. ભગવાન એકદમ ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈને આપણને સમજાવે છે. શું સમજાવે છે? શું ખાવું જોઈએ. ઘણા બધાને એમ થાય ભગવાન તો ખાલી ઉપવાસ કરવાનું જ કહેતા હશે ને. ના, ભગવાન જમવાનું પણ ડિટેલમાં સમજાવે છે. તો સૌથી પહેલા સત્વગુણી મનુષ્ય હોય એને ખોરાક કેવો ભાવે અથવા તો એને ખોરાક કેવો લેવો જોઈએ? તો શું કે છે? જે આના સત્વગુણી મનુષ્યને પ્રિય હોય કેવું હોય? તો કે આયુષ્ય વધારનારું હોય. આયુષ્ય વધારનારું હોય એટલે એવું નહીં કે 200-500 વર્ષ જેવું છે, પણ જેટલું જીવીએ છીએ એટલું ભક્તિમાં સ્થિર રહી શકાય, કોઈ બીમારી ના આવે, શુદ્ધ કરનાર, જીવન શુદ્ધ કરનાર. પછી તો કે બળ અને સ્વાસ્થ્ય આપનાર હોય. જીવન શુદ્ધ કરનાર એટલે ચેતના શુદ્ધ કરનાર હોય. કારણ કે હમણાં આપણે જોઈશું કે ખોરાકના મુખ્ય જે એક ઘટક છે બરાબર, એમાંથી સ્ટૂલ બને. બીજો ઘટક છે તો એમાંથી બ્લડ બને, માંસ, મજ્જા, આ બધું બને બરાબર. બોન મેરોસ બને, હાડકા બને. પણ એક સૂક્ષ્મ ભાગ છે ખોરાકનો, એનાથી એક આધ્યાત્મિક સેલ બને છે, સ્પિરિચ્યુઅલ સેલ બને છે બ્રેનમાં રહેલા, કે જે આપણી ચેતના શુદ્ધ કરે છે. પછી બળ અને સ્વાસ્થ્ય આપનાર. બળ એટલા માટે કે ભગવાનની સેવા કરવા માટે પણ બળ જોઈએ ને. બુક ડિસ્ટ્રીબ્યુશન કરવું જોઈએ સવારથી સાંજ સુધી. તૃપ્તિ આપનારું હોય આવું અન્ન કેવું હોય?
તો કે રસયુક્ત હોય, સ્નિગ્ધ હોય, પોષણ. જો રસયુક્ત એટલે કે ટેસ્ટી હોય, સ્નિગ્ધ જેની અંદર ઘી આવે, જેની અંદર માખણ આવે. મારો અવાજ આવે છે? ક્લિયર છે? અહીંયા મારે સિગ્નલ આવે છે, લો નેટવર્ક બેન્ડ. એટલે હા પ્રભુજી, બરાબર છે હા. અમરીશજી? ઓકે, થેન્ક યુ, થેન્ક યુ, થેન્ક યુ, થેન્ક યુ. તો સ્નિગ્ધ, પછી પોષણ કરનારું હોય, પછી તો કે હૃદયને ભાવે એવું હોય. હૃદયને ભાવે એટલે કેવું હોય? તો કે તૃપ્તિ કરનારું, સુખ આપનારું. હૃદયને ભાવે એટલે તમે માર્ક કરજો કે જયારે તમે અશાંત હોય, અથવા તો તમારું મન પ્રફુલ્લિત હોય, અથવા તમે દુઃખી હોય, અવાજ બરાબર છે? સ્લાઇડ વિઝિબલ છે ફરીથી હવે? ભાવના માટે તો જયારે આપણે એવો કઈ ખોરાક લીધો હોય તો આપને ખબર પડી જાય, અને ત્યારે વિચારવાનું કે કોના હાથનું આજે જમ્યા છીએ, ક્યાં જમ્યા છીએ. બરાબર? એવું નથી કે આજુબાજુની જે કઈ પરિસ્થિતિ છે ઇફેક્ટ ના કરે, ઓબ્વિયસલી ઇફેક્ટ કરે, પણ એનો બહુ મોટો ફાળો છે. જેમ જેમ તમે ભક્તિમાં આવતા જશો ને, રોજે રોજ 16 માળા કરતા જશો, એટલે તમને ખબર પડશે કે જેથી તમે બહારનું જમ્યા હોય, કોઈ અભક્તના હાથનું જમ્યા હોય ને, બીજા દિવસે જપ કરવામાં તમારું મન નહીં લાગે. તમને વારંવાર વિચાર આવશે કે આજે માળા નથી કરવી, આજે હું મૂવી જોઈ લઉં, આજે આમ કરી લઉં, આજે તેમ કરી લઉં. આવા વિચાર આવશે વારંવાર. ભક્તિમાં આવશું ખ્યાલ આવશે. એકાદશીના ઉપવાસ કર્યા હોય અને બીજા દિવસના જપ એકદમ જોરદાર છે, સબમિસિવલી. વાય? કારણ કે પ્રસાદ લીધો છે. આખો દિવસ શરીરનું તપ કર્યું, વાણીનું તપ કર્યું, મનનું તપ કર્યું, બીજા દિવસે ઓટોમેટિક કૃષ્ણમાં મન લાગી જાય છે. બરાબર? તો આવી રીતના ખોરાક અહીંયા જો પિક્ચર ની અંદર આપેલું છે. આ જે ખોરાક છે સત્વગુણી ખોરાક છે. આ 4 પિક્ચર જો, ફ્રૂટ છે, આની અંદર માખણ મિશ્રી છે, ગ્રીન વેજીટેબલ્સ છે, અહીંયા આખી એક વેજીટેબલ્સ પ્લેટ છે, આખી લંચ પ્લેટ. તો આ છે કેવું છે? સત્વગુણી છે. પણ પ્રોબ્લેમ તો એ છે કે સત્વગુણી પણ બાંધે છે. તો આનાથી ઉપર જવા માટે આમાં શું ફેરફાર કરવો પડશે? તમારે જવાબ આપવાનો છે. સત્વગુણી ફૂડ છે, લેવાનું છે આપણે, પણ આમાં એક ફેરફાર કરીશું એટલે શુદ્ધ સત્વ થઈ જશે. શુદ્ધ સત્વમાંથી એ કયો ફેરફાર છે? તુલસી પત્ર ભોગ લગાડીશું. ભોગ લગાડી. હા, જયેશ ડોડિયાજી, હીરજી, હિરલ પાઠકજી, એક્ઝેક્ટલી. આમાં એક જ ચેન્જીસ કરવાનું છે કે આમાં તુલસી પત્ર મૂકી અને કૃષ્ણને અર્પણ કરવાનું છે. જો તમારી સામે હવે જે છે આ ફૂડ, આને શુદ્ધ સત્વમાં કહેવાય. તમે પણ ઘરે ભોગ બનાવતા હશો ઠાકોરજી માટે, જેટલી આઈટમ હોય ને એમાં એક એક તુલસી પત્ર મૂકવાનું. અને ધારો કે દાળ છે, શાક છે, બહુ ગરમ છે, તો ગરમ ગરમ વસ્તુમાં તુલસી પત્ર નહીં મૂકવાનું, બાજુમાં મૂકવાનું. દાળનો ગરમ ગરમ વાટકો હોય તો દાળની અંદર તુલસી પત્ર નહીં મૂકવાનું, બાજુમાં મૂકી દેવાનું ગરમ વસ્તુમાં. તો આ જે છે શુદ્ધ સત્વમાં સ્થિત થયેલું ભોજન છે. અને આનાથી આપણને કર્મ બંધન થતું નથી, જે આપણે 3જા અધ્યાયમાં ભણી ગયા છે. યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બી છે. બરાબર? આ વાળો શ્લોક છે. એમાં ભગવાને આપણે કીધું હતું ભોગ લગાડશું તો આપણે બધા પાપ કર્મોમાંથી છૂટી જઈશું. મેં હમણાં કીધું કે મોટો ભાગ છે એ ખોરાકનો મળ બને, એક નાનો એવો ભાગ છે એ માંસમાં શોષાય, હાડકા, લોહી ને બધું બને, અને સૂક્ષ્મ ભાગ છે એ ચેતના બને, જેનાથી આપણા સ્પિરિચ્યુઅલ સેલ ડેવલપ થાય. તો ખોરાકનું ખૂબ મહત્વ છે. એટલે તમે જો કે સંન્યાસી છે, ઉચ્ચ કક્ષાના જે ભક્તો હોય ને, કે જનરલી સંસારીઓના ઘરે બહુ ઓછું જમવાનું રાખે, મતલબ જમે જ નહીં. અને કાં તો એને ખબર પડે કે ના આ જે ફેમિલી છે એ 16 રાઉન્ડ રેગ્યુલર કરે છે, ઘરમાં રાધા કૃષ્ણ સિવાય કોઈની પૂજા અર્ચના થતી નથી. બરાબર? અને આ વૈદિક નિયમો પ્રમાણે જીવન જીવે છે, 4 નિયમો બધું પાડે, તો કદાચ તમે એને કહો
અને તમારે ત્યાં પ્રસાદ લેવા આવે, બાકી એ લોકો પ્રસાદ ન લે. એ લોકો ફ્રૂટ લઈ લે, ભગવાનને મનથી ફ્રૂટ નો ભોગ લગાડીને જ્યાં હોય ત્યાં ફ્રૂટ ખાઈ લે, પણ આપણે ત્યાં જમે નહીં. બરાબર? શું કામ? કારણ કે ભક્તિમાં પતન થવાના બહુ ચાન્સ છે. જે વિચારો સાથે માતાજીએ રસોઈ બનાવેલી હોય, બરાબર, જે વિચારો, જે ભાવના સાથે, બધા વિચારો એ ફૂડની અંદર જાય છે સૂક્ષ્મ સ્વરૂપે. હવે આ સમજવું છે ને, એના માટે જ્ઞાન ચક્ષુ છે. ઘણા બધાને કે એવું થોડું હોય હું વિચાર કરું ફૂડમાં જાય. યસ, જાય. એવા આપણે એક ડિવોટી પણ છે, એવા એક આપણા ભક્ત પણ છે ઇસ્કોનના. એમને હું પોતે મળેલો ત્યારે અમારે વાત થતી હતી. એ વાત કરતા હતા કે હું કોઈના ઘરનું ધારો કે જમી લઉં, કોઈના હાથનું પણ જમી લઉં, તો હું કહી દઉં કે એના મનમાં કઈ ટાઈપના વિચારો ચાલે છે. બરાબર? આવો એક રિયલ પ્રસંગ પણ છે. લગભગ ઇસ્કોન દિલ્હી દ્વારકાનો પ્રસંગ છે. એમાં એક નવા કુક રાખે છે અને પ્રસાદ બનાવ્યો હોય છે. પ્રસાદ બનાવે 16 રાઉન્ડ એ બધું ચાલુ થઈ ગયું, તિલક ને બધું બરાબર છે, પણ એ પ્રસાદ બનાવીને ભક્તને જમાડે છે તો ભક્તના મનમાં હિંસા કરવાના વિચારો આવે છે. હિંસા કરવાના. તો ભક્ત વિચારે છે કે આવો વિચારો મને કોઈ દિવસ નથી આવ્યા, આવું કેમ મારા મનમાં? એ પછી જોવે છે કે આ પ્રસાદ કોના દ્વારા બનેલો છે. એમને મળે છે, પછી એમને પૂછે છે, ચર્ચા કરે છે, તો એ વ્યક્તિ કહે છે કે હા, હું હજી હમણાં જેલમાંથી છૂટ્યો છું, થોડોક ટાઈમ થયો છે. મર્ડરના કેસમાં હું જેલમાં હતો. બરાબર? પછી ત્યાં ભગવદ્ ગીતાનો પ્રચાર કરવા માટે ભક્તો આવેલા હતા. બરાબર? અને જેના કારણે હું ધીમે ધીમે ત્યાં કૃષ્ણ ભાવના ગ્રુપમાં જોડાણું ડેવલપ કરી રહ્યો છું, પણ હજી શ્રદ્ધા એટલી કમ્પ્લીટલી વિકસિત નથી થઈ. તો હજી જૂના વિચારો ક્યારેક હેરાન કરતા હોય. એટલે જનરલી આખો દિવસ ભક્તિમાં લીન હોય, પણ ક્યારેક ફૂડ બનાવતા એવા વિચારો આવી જાય તો તરત સામેવાળાને ખબર પડી જાય. ફૂડનું ખૂબ મહત્વ. જો આપણે આવું જ ખાવું છે ને, બર્ગર, તો પછી આપણે બર્ગર જેવા જ થવાના, ગોળ મટોળ. એવું ખાઈને પછી આપણે ડોક્ટર પાસે કઈ, સાહેબ હવે થોડું વજન ઘટાડી દો. પેલા ખૂબ ખાવાનું, પછી ભૂખ્યા રહેવાનું, ખૂબ ખાવાનું, ભૂખ્યા રહેવાનું. એના કરતા યુક્ત આહાર વિહારસ્ય, ભગવાન તો કે છે કે ભાઈ જેટલું શરીર ટકવા માટે જેટલો ખોરાકની જરૂર છે એટલો ખોરાક લેવાનો છે. આપણે એવું નથી કરતા. આપણે ખરેખર શરીર ટકવા માટે ખોરાક નથી લેતા, આપણે તો જીભ માટે ખોરાક લઈએ છીએ. મને કેમાં મજા આવે છે, મજા ના આવે તો આપણે ના ખાઈએ. બરાબર? ધારો કે કોઈને મેથીની ભાજી આપી દે તો કે ના, મને મેથીની ભાજી ના ભાવે. હવે ખરેખર હેલ્ધી વસ્તુ છે, આપણને ના ભાવે. કારેલાનું શાક આપી દે, આ ના ભાવે. એની જગ્યાએ હમણાં પંજાબી મૂકી દો, તંદૂરી રોટી મૂકી દો તો 3 રોટી ખાઈ જાય, 4 રોટી ખાઈ જાય. હમણાં પીઝા મૂકી દો તો ખાશે. શેના માટે? જીભના ચસ્કા માટે. ખબર જ છે કે આ વાસી છે, આ ખરાબ છે, હેલ્થ માટે સારું નથી. બરાબર? તો ફૂડનો બહુ મોટો રોલ છે. હવે જયારે તમે લોકો ભગવાન માટે ભોગ બનાવતા હોય તો શું ધ્યાન રાખવાનું? તો કે એક તો સારી સભાનતા સાથે ભગવાનનો ભોગ બનવો જોઈએ. સભાનતા સાથે એટલે કે તમારું ધ્યાન હોવું જોઈએ જયારે ભોગ બનાવતા હોય ત્યારે, કે શું? તો કે હું મારા ઠાકોરજી માટે બનાવું છું પહેલા તો એ તમારું કૃષ્ણ કોન્શિયસ માઇન્ડ જે છે, એના કારણે જે ભોગ બને છે, તમારી ભક્તિ થઈ જાય. આપણને એમ થાય કે આ ભક્તિ, યસ, ભક્તિ એટલે શું છે? ભક્તિનો અર્થ શું છે? તમને એવું થાય કે એક જગ્યાએ ખૂણામાં બેસી અને ભગવાનના નામમાં લીન થઈ જાઉં, ધ્યાનમાં બેસી જાઉં, એ ભક્તિ છે? ભક્તિ એટલે શું? સતત ચિંતન થવું જોઈએ કૃષ્ણનું દરેક કામની અંદર. એ ભક્તિ છે. કૃષ્ણ ક્યારે વિસરાવા ના જોઈએ. બરાબર? ધારો કે ભોગ બનાવીએ છીએ તોય મનમાં હોય કે ના, અહીંયા જો આ બધા ફોરેનર છે, આ માતાજી છે, ફોરેનર છે, ભગવાનનો ભોગ બનાવી રહ્યા છે, કેટલા પ્રેમથી પીરસતા હોય, મનમાં હોય કે ના ના, મારા શ્યામ સુંદરને જમાડવાના છે, મારા કૃષ્ણને જમાડવા. ને કૃષ્ણને શું ભાવે છે, શું નથી ભાવતું, ચૈતન્ય મહાપ્રભુને શું ભાવે છે, શું નથી ભાવતું, બરાબર, એનું ધ્યાન રાખીને ભોગ બનતો હોય છે. આપણને તો એટલી બધી ના ખબર હોય, પણ શાસ્ત્રોમાં વર્ણન છે કે કૃષ્ણને શું શું ભાવતું હતું. આપણે તો જનરલી કેવું હોય, શરૂમાં ભક્તિ એમાં આવીએ, ભોગ પણ લગાડીએ, પણ બને કયું તો કે આપણું ફેવરિટ હોય. આપણને પાઉંભાજી ભાવે છે, પાઉંભાજી બનાવો ડુંગળી લસણ વગરની, ઠાકોરજીને ભોગ લગાડી. કોને ભાવે? મને ભાવતું હોય. પણ જેમ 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 ભક્તિમાં ઉન્નત થાય ને, તો આપણે ખબર પડે કે નહીં, મેથીની ભાજી છે ને, પાંદડાવાળા શાકભાજી, એ ચૈતન્ય મહાપ્રભુના ફેવરિટ છે, કૃષ્ણના ફેવરિટ છે. તો આપને ખબર પડે કે ના, અઠવાડિયામાં 3 વખત ભાજી બનાવવી જોઈએ. ભગવાનને તો એ ભાવે છે, મને ભાવે કે ના ભાવે, હું ખાઈ લઈશ. એક વખત સિલ્વર ઉપાજી છે ફોરેનની અંદર, ભગવાનને ભોગ લાગી ગયો હતો અને કિચનમાં પ્રસાદ જતો રહ્યો હતો. તો સિલ્વર ઉપાજીને પ્રસાદ લેવાનો સમય થયો, એટલે એક ભક્તને કહે છે કે આપી દો પ્રસાદ. તો ભક્ત પ્રસાદ પીરસતા હતા, એમાં વાર લાગી, પ્રસાદ પીરસવામાં થોડો ટાઈમ લાગ્યો. સિલ્વર ઉપાજી કહે છે કેમ ભાઈ આટલો સમય લાગ્યો પ્રસાદમાં? તો લોકો પ્રભુપાદજી, હું છે ને ગરમ કરું છું.
અને પ્રભુપાદજી ગુસ્સે થઈ ગયા. કોને કીધું તમને ગરમ કરવાનું? મેં કીધું કે મારે ગરમ ખાવું છે. ભગવાનનો પ્રસાદ છે, એઝ ઇટ ઇઝ જેમ છે મને આપો. ગરમ કરવું એનો મતલબ શું છે? ગરમ કરવું એનો મતલબ એ થઈ ગયો કે તમે તમારી ઇન્દ્રિય તૃપ્તિ માટે કરો. ના, મને ગરમ ભાવે એટલે મને ગરમ કરીને આપો. નહીં. ઇવન ભોગ લગાડેલો હોય અને જે લોકો ડિવોશનમાં આગળ હોય તો કદાચ મીઠું નાખતા ભૂલાઈ ગયું હોય ને, ઉપરથી મીઠું ના નાખે. શાકમાં ના હોય, દાળમાં ના હોય, નહીં. કારણ કે શું વિચારે કે ત્રિલોકના અધિપતિએ જમી લીધું છે. સ્વયં શ્રી કૃષ્ણએ એવું નથી કીધું કે આમાં મીઠું ઓછું છે. ઘણા બધા એવું કરે કે સાઈડમાં એક વાટકીમાં થોડું મીઠું મૂકી દે, નમક મૂકી દે. ભગવાન ઓછું લાગે તો આમાંથી થોડું એડ કરી દેજો. ચાખ્યા વગરનું બનાવ્યું છે તો તમને એવું લાગે તો એક નાનું લીંબુનું પીસ મૂકે, થોડું મીઠું મૂકે. ભગવાન થોડું તમારી રીતના એડજસ્ટ કરી લેજો, બરાબર. પણ ડિવોટી ક્યારે એડ ના કરે. ના, મને મીઠું આપો, મીઠું નાખીશ, થોડું મરચું નાખીશ, થોડું લીંબુ નીચવીશ અને પછી ખાઈશ. જનરલી મટીરિયલિસ્ટિક માણસ હોય કેવું હોય, ગરમા ગરમ જ જોઈએ ભાઈ, નહીતર તો થાળીનો ઘા થઈ જાય. જરા કઈ ઠંડી રોટલી હોય તો ના ચાલે, ઠંડુ શાક ના ચાલે. ભક્તોને એવું નથી હોતું, કારણ કે એની ઇન્દ્રિય તૃપ્તિ માટે નથી. કોના માટે છે? કૃષ્ણ માટે છે. તો સભાનતા સાથે, પછી પ્રેમ અને અવતરણ સાથે, કૃષ્ણ સાથે પ્રેમ છે, બરાબર. ભગવાને કહેવાનું બે હાથ જોડીને, કૃષ્ણ અમને ખબર છે તમને અમારા ભોગની કઈ જરૂર નથી. તમે તમારા ધામમાં સહસ્ત્ર સત લક્ષ્મીઓ તમારી સેવા કરી. અમારે શાક રોટલીમાં તમને ઇન્ટરેસ્ટ ના હોય ભગવાન, મને ખબર છે, પણ હું તમને ખૂબ પ્રેમ કરું છું. મારી જે કઈ શક્તિ છે મુજબ હું તમને જમાડું છું. ભગવાન, મારો ભાવ છે, હું તમને પ્રેમ કરું છું, જમો. આવા એક યોગ્ય મૂળ સાથે. અને 16 વર્ષના બાળકને જમતા જેટલો સમય લાગે એટલો સમય રાખવાનો પ્લેટ, બરાબર. અને ક્વોન્ટિટી કેટલી? તો કે 16 વર્ષનું બાળક જમે એટલી ક્વોન્ટિટી. આપણે તો ભોગ લગાડે તો શું કરીએ? તો કે થોડું ડ્રાયફ્રૂટ મૂકી દે, 5 ડ્રાયફ્રૂટ અને બાજુ પાણીનો ગ્લાસ. આપણું પેટ ભરાય? ના ભરાય. તો કૃષ્ણનું પણ ના ભરાય. સિમ્પલ લોજિક છે. આપણે જે ખાઈએ છીએ એટલું જ, એટલી જ ક્વોન્ટિટી ને એ જ બધું મેનુ કૃષ્ણને ઓફર કરવાનું છે અને એ જ આપણે ગ્રહણ કરવાનું છે. કોઈ નવું મેનુ આપણે આમાં એડ કરવાનું હોતું નથી, બરાબર. આ ખાસ ધ્યાન રાખવાનું. પછી ઓફર કરવા માટે યોગ્ય મૂડ હોવો જોઈએ. મૂડ. પછી પ્રસાદનું સન્માન અને પ્રસાદ લેવાના પરિણામો. સન્માન સાથે પ્રસાદ લેવાનો. પ્લેટ આવે તરત મહાપ્રસાદ પ્રસાદ ગ્રહણ કરવાનો. કારણ કે જો તમે બધા લેવલ 1 લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છો, તમને પ્રસાદનું મહત્વ ખબર છે, બરાબર. એવું જે લોકો અભક્ત છે અને ખબર નથી, એ તો એમાં ખામીઓ કાઢશે કે ભાઈ આમાં આ નથી ને આમાં મીઠું નથી ને તે નથી ને, બરાબર, એ કાઢશે. પણ આપણે, મેં હમણાં કીધું એમ, મીઠું ના હોય તો જમી લેવાનું. પ્રેક્ટિસ પાડવાની ધીમે ધીમે આવું કરવું ભક્તિમાં ઉન્નત થવા માટે બહુ જરૂરી છે. અને બીજું, પ્રસાદ માગવામાં ક્યારે માફ કરજો, કઈક નેટવર્ક ઇસ્યુ છે એટલે વારંવાર ડિસ્કનેક્ટ થઈ જવાય છે. ટ્રાય કરું છું, બરાબર. ઓકે. તો યોગ્ય મૂડ સાથે ભગવાનને ઓફર કરવું જોઈએ, બરાબર. અને પ્રસાદ લેવાના પરિણામ આપણે ચર્ચા કરતા હતા. પ્રસાદ માગવામાં ક્યારે શરમાવાનું નહીં. મંદિરે ગયા હોય તો કહેવાનું ભગવાનને અર્પણ કરેલું કાંઈ ના હોય તો જળ છે, જળ આપો, બરાબર. કારણ કે એનાથી ચેતના શુદ્ધ થાય. એક રિયલ પ્રસંગ છે, હું તમને વાત કરું કે એક વ્યક્તિ છે, એ આઈ થિંક ઓરિસ્સા, ગામનું નામ ઓરિસ્સા, અને જગન્નાથપુરી થી રેગ્યુલર ટ્રેન આવે એ જગ્યાએ. જગન્નાથપુરી થી દિવસમાં રોજ એક ટ્રેન આવે. તો એ વ્યક્તિ ત્યાં બરાબર પ્લેટફોર્મ ઉપર ઉભો રહી જાય અને જેટલા જગન્નાથપુરી વાળી ટ્રેન માંથી ઉતરે ને બધાને કે પ્રસાદ લાવ્યા છો ને તમે? જગન્નાથપુરી નો પ્રસાદ છે. કારણ કે એને ખબર છે પ્રસાદ છે ને એનું ઇમ્પોર્ટન્ટ બહુ બહુ, બરાબર. પ્રસાદ લેવો એ પણ ભક્તિ છે. બહુ સુકૃતિ હોય ને
તો હાથમાં પ્રસાદ આવે, બાકી પ્રસાદ આવે નહીં. બરાબર. તો પ્રસાદથી ચેતના શુદ્ધ થાય છે. અને તમને બધા યુટ્યુબમાં જોતા હશો, બધા ફોરેનર્સ છે, બરાબર, એનામાં એટલી બધી શુદ્ધતા, એટલી બધી પવિત્રતા, અને બધા નીતિ નિયમો મુજબ જીવન જીવવાનું. કઈ રીતના? શ્રીલ પ્રભુપાદજી અમેરિકા ગયા, પેલું એક જ કામ કર્યું હતું. શું? તો કે બધાને પ્રસાદ ખવડાવો. બધા માટે ગુલાબજાંબુ બનાવતા શ્રીલ પ્રભુપાદજી, રસગુલ્લા, પૂરી, સબ્જી, દાલ, બધા માટે 20 થી 25 જણા માટે એકલા હાથે શ્રીલ પ્રભુપાદજી બનાવતા, બધાને જમાડતા. ઘણા બધા આવે, બરાબર, શ્રીલ પ્રભુપાદજી પાસે બેસે, શ્રીલ પ્રભુપાદજી જે બહાર નીકળવાનો રસ્તો હોય ને ત્યાં બાઉલ રાખ્યું હોય, એમાં રસગુલ્લા ભરેલા હોય, બરાબર. હવે અહીંયા એમ થાય કે ના હવે મંદિરે નથી આવવું, પછી બહાર નીકળીને ઓલે રસગુલ્લા વાળું બાઉલ જોવે ને, એટલે એમ થાય કે લાઈને એકાદો ટેસ્ટ કરીએ, એટલે ખાય. ત્યાં રસગુલ્લા મળે ને ફોરેન ની અંદર, બરાબર, પછી ખૂબ જ ટેસ્ટી લાગે. પછી એમ થાય કે સારું રસગુલ્લા બીજે ક્યાંય મળશે નહીં, એટલે રસગુલ્લા માટે તો આવું જ પડશે. વળી બીજા દિવસે આવે, વળી થોડી વાર બેસે, વળી પાછા એક રસગુલ્લા ખાય, બરાબર. એટલે એને ઇસ્કોન બુલેટ કહેવામાં આવે છે. જે રસગુલ્લા છે ને એનું નામ ઇસ્કોન બુલેટ છે. બુલેટ છે, ગન છે. એટલે અને ફેવરિટ છે, શ્રીલ પ્રભુપાદજી ના ફેવરિટ છે. તમે વૃંદાવન ગયા હોય, શ્રીલ પ્રભુપાદજી નો તિરુભાવ દિવસ આવે, બરાબર, તો એટલું જોરદાર સેલિબ્રેટ થાય. અને એના મેનુમાં મોસ્ટલી રસગુલ્લા તો હોય જ, આ વખતે પણ હતા. તો પછી તો કે હવે આ થઈ ગયું સત્વગુણી ખોરાક, અને આપણે એ જોઈ લીધું કે આપણે સત્વગુણમાં પણ નથી લેવું, આપણે તો એનાથી ઉપર ઉઠીને ખોરાક લેવો છે. હવે આપણે જોઈએ રજોગુણી. રજોગુણીને કેવું ગમે? તો કે કડવું હોય, ખાટું હોય, ખારું હોય, ગરમ ગરમ હોય, તીખું, લુખું, બળતરા કરનારું અન્ન રજોગુણી માણસોને ગમે. અને આવું અન્ન છે દુઃખ, શોક અને રોગ ઉત્પન્ન કરે. આપણે પાણીપુરીની લારીએ ઘણા બધા માતાજી ઉભા હોય, શું કે હજી તીખું બનાવ, હજી તીખું બનાવ, હજી તીખું બનાવ. અને પછી છેલ્લે ઓલો એક આખું બાઉલ ભરીને પાણી પણ પી જાય, ગડગડ ગડગડ ગડગડ. ઓલા ભાઈ 5 દિવસ તો નાયા ન હોય, એના હાથેથી બનાવીને દેતા હોય આપણને ભાવે. રજોગુણી ખબર જ છે કે આ ખાધા પછી પ્રોબ્લેમ થવાનું છે, એસિડિટી થાય, અલ્સર થાય, પેટમાં ચાંદા થાય. ડોક્ટરો આ બધું સેમ વસ્તુ સમજાવે છે. ડોક્ટરોને કન્સલ્ટ કરો તો ડોક્ટરો કહે ને કે બહુ તીખું, ખારું ખાઈએ તો બીપી વધી જાય, હાઇપરટેન્શન થઈ જાય, ચામડીના રોગો થાય. ગરમ ગરમ ખાવાથી મોઢામાં ફાઇબ્રોસિસ થઈ જાય, કેન્સર જેવી ભયંકર બીમારી થઈ શકે છે, બરાબર. તો આવું ફૂડ કોને પસંદ હોય? રજોગુણી. અત્યારે તો આવું હોય છે, ખબર છે ને, કડાઈમાં બનાવતા હોય ને એમાં આમ કેવાય ભડકો થતો હોય છે, આપણને તો ભાવે. અને હવે તો એવા એવા ફૂડ આવી ગયા છે કે એમાં સ્મોકી ઇફેક્ટ નાખે. સ્મોકી ઇફેક્ટ એટલે ઘરે તમને બળી ગયેલી ખીચડી આપી દીધી હોય 2 ચમચી, તો આપણે ના ખાઈએ, ના તો બળી ગયેલી છે. અને એ જ મોંઘા રેસ્ટોરન્ટમાં જાઓ, એમાં તમને બળી ગયેલું આપે, અને એમાં આપણને એમ કે ના આમાં સ્મોકી ઇફેક્ટ છે. સ્મોકી એટલે બળી ગયેલાની વાસ આવે. એનો ભાવે પાછો વધારે હોય. જે લોકો ગયા હશે ને ખબર હશે, મેં કોઈ દી ટેસ્ટ નથી કર્યું, બરાબર, પણ આવું બધું હોય છે સ્મોકી ઇફેક્ટ. એમ કાં તો કે બળી ગયું છે, મૂળ બળી ગયું હતું, એ બહાર ફેંકી દેવાનું હતું, તમને પીરસી દીધું છે અને નામ આપી દીધું છે સ્મોકી ફૂડ, બરાબર. આવું બધું હોય છે. અને પછી તો કે હવે તમોગુણી વાળાને કેવું ભોજન ગમે છે? તો કે ભાઈ યાત યામમ, એટલે કે 3 કલાક પહેલા રાંધેલું, બરાબર. પછી સ્વાદહીન, બગડેલું, દુર્ગંધ મારતું, એઠું, અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન કોને? તમોગુણી. આપણે એમ થાય કે 3 કલાક પહેલા રાંધેલું હોય તો પ્રેક્ટિકલી કઈ રીતના પોસિબલ બને? અમે તો બધા જોબ કરીએ છીએ, સવારમાં ટિફિનના ડબલા લઈને જતા રહેતા હોય. હવે એ તો અમારે બપોર જ ખાવાનું છે, 6-7 કલાક થઈ જાય તો શું કરવું? શ્રીલ પ્રભુપાદજી સમજાવે છે. જયારે આચાર્ય આવે ને તો એ આપણને સમજાવે કે ખરેખર કઈ રીતના એનો રસ્તો શું નીકળી શકે, બરાબર. તો આપણને સમજાવે કે 3 કલાક પહેલાનું હોય તો પણ જમી શકાય. ક્યારે? તો કે કૃષ્ણને ભોગ લાગેલો હોય અને એમાં તુલસી પત્ર મૂકેલું હોય તો જમી શકાય, કારણ કે પ્રસાદ થઈ જાય એટલે એ આધ્યાત્મિક થઈ જાય, દિવ્ય થઈ જાય, બરાબર. એટલા માટે જમી શકાય છે. તો આ કોણ સમજાવે? આચાર્ય આપણને સમજાવે. હવે સ્વાદહીન, બગડેલું, દુર્ગંધ મારતું. ઘણા બધા એમ કે તમે બધા ડુંગળી લસણ બંધ કરી દો છો. ક્યાં લખ્યું ભગવદ ગીતામાં? તો આ શ્લોકમાં છે ને 17.10, અહીંયા તો કમ્પ્લીટ લખેલું છે, પૂતિ પર્યુષિતમ. પર્યુષિતમ એટલે દુર્ગંધ મારતું. હવે આમાં કેટલા એવા અત્યારે પાર્ટિસિપેટ જેને ડુંગળીમાં દુર્ગંધ નથી આવતી ને એમાં ડુંગળીમાં સુગંધ આવતી હોય, કોઈ એવું છે કે ના હા ડુંગળીમાં તો ગુલાબ જેવી સુગંધ આવે? કોઈ છે? કોઈ નહીં. ડુંગળીમાં દુર્ગંધ જ આવે, લસણમાં દુર્ગંધ જ આવે. ખાધા પછી શરીરમાંથી દુર્ગંધ જ આવતી હોય છે, બરાબર. તો ભગવાન ના પાડે છે શું? તો કે પર્યુષિત ખાવું જોઈએ, દુર્ગંધ મારતું ખાવું જોઈએ, ડુંગળી લસણ વાળું ખાવું ન જોઈએ, બરાબર. એઠું નહીં.
બરાબર. અત્યારે તો માણસો આપણે કોરોનામાં જોયું, આ ચાઇના વાળા તો બરાબર જીવતા ચામાચીડિયાનો રસ, આ બધું ન ખાવાની બધી વસ્તુ, આ ફૂડ બધું કેવું છે, તમો ગુણની અંદર સ્થિત થયેલો ફૂડ છે. તમો ગુણમાં સ્થિત થયેલો ફૂડ ખાવાથી વ્યક્તિની ગતિ શું થશે, તો કે અધમથી અધમ ગતિ થશે. કારણ કે આપણે ગતિ 14મા અધ્યાયમાં ભણી ગયા છીએ. આયા પ્રકાર જાણવાનો છે, ગતિ આપણે પહેલા ભણી ગયા છીએ. બરાબર. તો આવી રીતના આપણે ખબર પડે કે આપણે શું જમવું જોઈએ. ડુંગળી લસણ ખાવાની મનાય જ છે. આગળ વધીએ તો હવે જેવું ફૂડ હશે એવા વિચાર આવશે. સાત્વિક ફૂડ, રાજસિક અને તામસિક. બરાબર, આપણે ભણી ગયા છીએ. હવે અહીંયા ભગવાન યજ્ઞની વાત કરી રહ્યા છે. આપણે શ્રદ્ધા વિશે જોયું, અન્ન વિશે જોયું, અને હવે ભગવાન અહીંયા યજ્ઞની ચર્ચા કરે છે કે ભાઈ સતોગુણી યજ્ઞ કોને કહેવાય, કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે હોય, કર્તવ્ય સમજીને કરવામાં આવતો હોય. બરાબર. ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે તો સાત્વિક. ધારો કે તમે તમારી ઘરે નવચંડી યજ્ઞ કરો છો, તો નવચંડી યજ્ઞ છે કેવો છે, શાસ્ત્રોક્ત છે, શાસ્ત્રોમાં વર્ણન છે. બરાબર. પછી તમે માત્ર તમારા કુળદેવીને પ્રસન્નતા માટે કરો છો, ના અમે અમારા કુળદેવી ચામુંડામાં પ્રસન્ન થાય, બરાબર, એને અમને ખૂબ આપ્યું છે, બરાબર, તો અમે ખાલી એને કહેવાય કે આભાર પ્રગટ કરવા માટે કરીએ, અમારે કઈ જોઈતું નથી, તો એમાં ફળની કોઈ આકાંક્ષા નથી. અને વિધિ પ્રમાણે કરીએ તો આ યજ્ઞ થયો, એને કેવો કહેવાય, યજ્ઞ સતોગુણમાં થયો. પણ પ્રોબ્લેમ શું થયો, તો કે સતોગુણમાં થયો એટલે એ પણ બાંધે છે, તો હવે સતોગુણથી ઉપરનો યજ્ઞ કયો, બોલો, સતોગુણથી ઉપરનો યજ્ઞ કયો, આપણે કયો યજ્ઞ કરવાનો, જપ યજ્ઞ. જપ યજ્ઞ. જપ યજ્ઞ. નામ જપ યજ્ઞ. હા, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. આપણે જે કરીએ છીએ કેવો યજ્ઞ છે, શુદ્ધ સત્વમાં સ્થિત થયેલો યજ્ઞ છે. બરાબર. બીજું આપણે ત્રીજા અધ્યાયમાં ભણી યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. યજ્ઞ અર્થાત એટલે તો કે યજ્ઞ માટે. યજ્ઞ એટલે કોણ છે, તો કે કૃષ્ણનું જ બીજું નામ છે, ભાગવતમની અંદર આવે છે. બરાબર. સ્કંદ 1 અધ્યાય 3. યજ્ઞ ભગવાન શ્રી કૃષ્ણનો એક અવતાર છે. તો યજ્ઞની પ્રસન્નતા માટે જે કઈ કરીએ એ પણ યજ્ઞ છે. કેવો યજ્ઞ છે, શુદ્ધ સત્વમાં સ્થિત થયેલો ગુણાતીત યજ્ઞ છે. મતલબ અહીંયા શીલ પ્રભુપાદજી છે, બરાબર, અહીંયા પ્રસાદ બનાવી રહ્યા છે, એકલા હાથે પ્રસાદ બનાવે છે. તો આ શું છે, આ પણ યજ્ઞ છે. અને આ કેવો યજ્ઞ છે, શુદ્ધ સત્વમાં સ્થિત થયેલો યજ્ઞ છે, ગુણાતીત યજ્ઞ છે. આજે તો આપણે કેવા યજ્ઞ કરવાના છે, આ યજ્ઞ કરવાના છે. આપણે જપ કરવાનો છે, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જવાનું છે, મંગલા આરતી કરવાની છે, ભગવાનને ભોગ લગાડવા, આ બધા યજ્ઞ છે. હા, તમે બધા અહીંયા આવો છો, લેવલ 1 લેવલ 2, આ શું છે, આ પણ યજ્ઞ છે. બરાબર. તો આપણે આ યજ્ઞ કરવાના છે. તો આપણે સત્વ ગુણમાં સ્થિત થયેલો યજ્ઞ જોયું દેવી દેવતાઓ માટે, જેમાં મેં તમને એક્ઝામ્પલ આપ્યું નવચંડી યજ્ઞ. અને બીજો યજ્ઞ આપણે જોયું શુદ્ધ સત્વમાં, જેમાં આપણે જપ યજ્ઞ. હવે અહીંયા આપણે રજોગુણી યજ્ઞની વાત કરીએ. ભગવાન બીજો પ્રકાર જે કે છે રજોગુણમાં થયેલો સ્થિત થયેલો યજ્ઞ. તો રજોગુણી યજ્ઞ બરાબર કેવો હોય છે, તો કે લાભ માટે, ગર્વ ખાતર. હવે મોટા ભાગના અત્યારના યજ્ઞ છે ને આની અંદર આવી જાય. નવચંડી યજ્ઞ ઘરે કરે, પણ શેના માટે કરે, તો કે ભગવાન મારા ઘરનું મકાન બની જાય માતાજી, તો હું તમારા માટે નવચંડી યજ્ઞ કરીશ. 50 લાખનું મકાન બનાવ્યું હોય, માતાજી માટે 2 લાખનું યજ્ઞ કરે. બાર્ગેનિંગ એ સારું, પાછું 2 લાખનું ઇન્વેસ્ટમેન્ટ અને 50 લાખનું રિટર્ન. બરાબર. હે હનુમાનજી મહારાજ, એક તેલનો ડબ્બો હું તમને ચડાવીશ, બરાબર, તો કે મારો બિઝનેસ સારો ચાલવા માટે. આ બધું શું છે, રજોગુણની અંદર. અને બીજું એક તો લાભ, અને બીજું અમુક માણસો કરતા હોય શેના માટે, તો કે ગર્વ ખાતર. જયેશ ડોડિયા પ્રભુ છે, એને નવચંડી યજ્ઞ કર્યો છે. કેટલો ખર્ચો કર્યો ભાઈ જયેશ ડોડિયા પ્રભુ, તો કે ભાઈ 10 લાખ રૂપિયા. તો કે ભાઈ મારે એના કરતા મોટો કરવાનો છે, આપણે 15 લાખ વાળો યજ્ઞ કરીએ. જયેશ ડોડિયા પ્રભુએ ક્યાંથી બ્રાહ્મણ બોલાવ્યા હતા, તો કે મુંબઈ થી. આપણે બેંગ્લોર વાળા બોલાવું, શું કામ, તો કે દેખાવ કરવાનો છે, એના કરતા હું સારું કરી શકું છું, ગર્વ. પછી બધા ઘરે આવે, શું કરે, બધા સાલ ઉડાડે, બધા એમ કે ઓહો સરસ તમે તો યજ્ઞ કર્યો, સરસ મકાન બનાવ્યું, સરસ જમવાનું સરસ હતું. આપણે ફૂલાઈને ફાળકા થઈ જાય. આ બધા યજ્ઞ છે એ કેવા છે, રજોગુણી યજ્ઞ છે. રજોગુણી યજ્ઞ છે શું થાય, તો કે અલ્ટિમેટલી આયના રહેવું પડે, ઉપરની ગતિ થાય નહીં. પછી તામસિક યજ્ઞ. તામસિક યજ્ઞ કેવા છે, તો કે શાસ્ત્રના નિર્દેશોની ઉપેક્ષા, શાસ્ત્ર વિરુદ્ધ છે, શાસ્ત્રમાં વર્ણન જ ન હોય આવા યજ્ઞ. તાંત્રિકો કરતા હોય સ્મશાનમાં જઈને યજ્ઞ, શાસ્ત્રના વિરુદ્ધના યજ્ઞ. પછી જેમાં પ્રસાદ વેચવામાં ન આવે,
વેદ મંત્રોનું ઉચ્ચારણ ના હોય, પુરોહિતોને દક્ષિણા તો કે ના હોય, અને શ્રદ્ધા વગર કરવામાં આવે, આને કહેવાય તામસી યજ્ઞ. જો ભસ્માસુરનું અહીંયા નીચે એક્ઝામ્પલ આપેલું છે. યજ્ઞ તો આ બધા અસુરોય કરતા, રાવણે કરતો, હિરણ્યકશિપુ કરતો, અને ભસ્માસુર યજ્ઞ આ બધાય કરતા. એવું નતું કે આ લોકો યજ્ઞ નતા કરતા, પણ આ બધાના યજ્ઞ શેમાં હતા? તમો ગુણમાં સ્થિત થયેલા યજ્ઞ હતા. બરાબર. યજ્ઞ કરે શું? તો કે આ એક બરાબર હાથ કાપીને અર્પણ કરી દીધો, પગ કાપીને અર્પણ કરી દીધું. ધીમે ધીમે તો કે હવે તો ભગવાન મહાદેવ પ્રગટ ના થાવ તો હું ડોકું કાપીને અર્પણ કરી દઉં. મહાદેવ બિચારા શું કરે? આશુતોષ છે, પ્રગટ થાય, આ બોલ ઈચ્છા તો નથી, મહાદેવને ખબર છે, પણ આ તો કરુણા નિધાન છે. ભૂત પ્રેતોને બરાબર ધામમાં લઈ જવાની ઈચ્છા રાખનારા છે મહાદેવ. કયો વાંધો નહીં, બોલ ભાઈ શું છે? તો કે ભાઈ અમર થાવું છે. મહાદેવ કે અમર થવાનું શક્ય નથી, બીજું બોલ. તો કે મને એવું વરદાન આપો જેના ઉપર હાથ રાખો ભસ્મ થઈ જાય. બરાબર, કાંઈ વાંધો નહીં. મહાદેવ તો આશુતોષ, જલ્દી પ્રસન્ન. હા ભાઈ ચાલો, તથાસ્તુ. બરાબર. પછી તો કે એની પાછળ જ દોડવાનું. ભસ્માસુર કોની પાછળ દોડે? મહાદેવની પાછળ. કા તો કે તમારા ઉપર હાથ મૂકી દઉં, તમને ભસ્મ કરી દઉં, અને પછી માતા પાર્વતી લગ્ન કરી લઉં, અને કૈલાસનો અધિપતિ હું થઈ જાઉં. હવે આ જે છે દેવી દેવતાઓનો ભક્તો છે. હવે ખરેખર એમાં રામ શિવજી પ્રત્યે કોઈ પ્રેમ છે? ના ના, કોઈ પ્રેમ નથી. માત્ર ને માત્ર સ્વાર્થની વાત છે. તો અત્યારે સમાજમાં પણ આ જ જોવામાં આવે છે. માનતા માયની છે, ધારો કે કુળદેવીની માનતા માયની છે, માનતા પૂરી ના થઈ તો કે અમારા પાડોશી એમ કીધું છે કે એ ઓલા એક મેલડી માતા છે ને, હાજરા હજુર છે, એની માનતા માનો. તો કુળદેવી માતાનો મૂકો પડતા ને હવે મેલડી માતાની માનતા મૂકી છે. પછી તો કે નથી પૂરી થતી, તો કે સાળંગપુર વાળા હનુમાનજી છે ને, હાજરા હજુર છે. તો કે ન્યા. હવે એમાં હનુમાનજી પ્રત્યે કઈ પ્રેમ છે આપણને? ના ના, હનુમાનજી ઈચ્છા પૂરી કરે તો અમે સાળંગપુર જવાનું, નહીતર જે ઈચ્છા પૂરી કરે ન્યા જઈશું. બરાબર, આવું જ છે ને જનરલી. તો ખરેખર આ બધી જે શ્રદ્ધાઓ હોય, આ બધા યજ્ઞ છે, એ બધા કેવા છે? તમોગુણી રજોગુણમાં આવે. ખરેખર હનુમાનજી પાસે જાય તો હનુમાનજીને દંડવત પ્રણામ કરીને શું કેવું જોઈએ? કે હે બરાબર પ્રભુ શ્રી રામના તમે દાસ છો, તમારા જે ભગવાન છે પ્રભુ શ્રી રામ, બરાબર, તમે એની અનન્ય ભક્તિ, અવિરત ભક્તિની અંદર લીન છો. તમે મને પણ આશીર્વાદ આપો કે હું પણ પ્રભુ શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન થઈ શકું. ત્યારે હનુમાનજી આપણા ઉપર ખુશ થાય કે ના, હવે કોઈક યોગ્ય માણસ મારા શરણે આવ્યો છે. અને હનુમાનજી ખૂબ ખુશ થાય, હાથ પકડીને લઈ જાય, હાલ હું તને રામ પાસે લઈ જાઉં. અને જ્યારે ભગવાનના ભક્તો રિકમેન્ડેડ કરે ને, ભગવાન ના પાડે પોતે. ભગવાન આગળ ડાયરેક્ટ જાવું અને ભગવાનના ભક્ત થ્રુ જાવું ને, એમાં બહુ ફેર છે. ભગવાન ડાયરેક્ટ એક્સેપ્ટ ના કરે, શુદ્ધતા બહુ જોઈએ, ખૂબ જ પવિત્રતા જોઈએ. પણ હનુમાનજી એમ કે ને કે ના ના ભગવાન આને લઈ લ્યો, પવિત્ર છે. શીલ પ્રભુપાદજી એમ કે ને કે ના ના ભગવાન, હું ગેરંટી લઉં છું, 16 માળા કરે છે, 4 નિયમોનું પાલન કરે છે, ભગવાન આના શરણે લઈ લો, ભગવાન લઈ લે. બરાબર, આ છે ખરેખર દેવી દેવતાઓ પાસે જાય, શિવજી પાસે દંડવત પ્રણામ કરી, શિવજી પાસે માગવાનું શું? એ જ માગવાનું કે ભગવાન હે મહાદેવ, દેવોના દેવ, તમે કૈલાસ ઉપર બિરાજમાન છો, ભગવાનના નામમાં અવિરત લીન છો, મને પણ એવો રસ આવે એવું મારા ઉપર કૃપા કરો. હે શિવજી, હે પરમ નિદાન, હે કૃપાળુ, હે આશુતોષ. તો શિવજીને એમ થાય કે હવે કોઈક આવ્યું. પણ આપણે તો હનુમાનજીને આપણે એમ કે હે હનુમાનજી, તમે જ ભગવાન છો, તમારાથી કોઈ શ્રેષ્ઠ નથી. આવું આપણે હનુમાનજીને કહીએ તો કેવા વાળા છે ને. હનુમાનજી શું કે, ક્યાં મારી ગદા લાવતા મૂર્ખાને ખબર નથી કે હું દાસ છું, મારા ભગવાન તો શ્રી રામ છે, કે ને હનુમાનજી પોતે. સેમ વસ્તુ શિવજી કે, ખબર જ નથી આપણને કોણ ભગવાન છે, કોણ દાસ છે, કોણ સેવક છે. હવે આગળ આપણે યજ્ઞ વિશે ભણી ગયા, હવે આપણે તપ વિશે જાણીશું. તો તપ વિશે તો અહીંયા પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું, એને શારીરિક તપ કહેવાય. 3 પ્રકારના તપ હોય: શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ. એમાં ભગવાન અહીંયા શરીરની તપની વાત કરે છે. જો ભગવાન એમ કે છે ભગવાનની પૂજા કરવી જોઈએ. પછી બ્રાહ્મણો એટલે કયા બ્રાહ્મણોની વાત થઈ છે? કોણ કે છે બ્રાહ્મણો એટલે કયા બ્રાહ્મણો? હરે કૃષ્ણ. બ્રાહ્મણોની પૂજા કરવી જોઈએ, કયા બ્રાહ્મણો? તે ગુણ કર્મ વિભાગ સહ. ભગવાને જે કીધું છે જન્મ કર્મ, જેનામાં 18મા અધ્યાયમાં કીધું છે બ્રાહ્મણોના અંદર કયા ગુણો છે, કઈ ક્વોલિટી છે, એ ગુણો હોય
બરાબર, તો એ ખરેખર પૂજા પાત્ર છે, ભગવાન કહે છે. કારણ કે બ્રાહ્મણ છે, સોસાયટીનું માથું છે, હેડ છે, પૂજા પાત્ર છે. ગુરુ અને માતા પિતાની પૂજા કરવી જોઈએ. જો ગુરુની પૂજા કરવાની ભગવાન પોતે કહે છે, જો છે ને શબ્દ જ છે ગુરુ, બરાબર, એની પૂજા કરવી જોઈએ. એટલે આપણે શિલવરોપાજીની પૂજા અર્ચના આરતી કરતા હોઈએ છીએ. અને માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી જોઈએ. જો તમે તમારા બાળકોને ભગવદ ગીતા શીખવી હશે ને, સમજાવ્યું હશે ને, તો જયારે આ શ્લોક વાંચશે ને તો એને ખબર પડશે કે ના, માતા પિતાની પૂજા કરવાનું ભગવાને પોતે કીધું છે. તો તમે કોઈ દિવસ ઘડપણમાં દુઃખી નહીં થાવ, હેરાન નહીં થાવ. તમારું બાળક જો કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત હશે ને, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, અલગથી બેંક બેલેન્સ રાખવાનું ને એ ટેન્શન લેવાની જરૂર નથી. બાળક કૃષ્ણ કોન્શિયસનેસ છે ને, તમારું ઘડપણ છે એકદમ સરસ રીતના પસાર થાય. જો ભગવાન કહે છે ને કે 2 પ્રકારનું જ્ઞાન આપીશ. કેવું? તો કે ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય 2 પ્રેક્ટિકલ આપીશ. તો આ પ્રેક્ટિકલ નોલેજ છે. પ્રેક્ટિકલ નોલેજ તમે તમારા બાળકને ભગવદ ગીતા સમજાવશો તો કોઈ દિવસ વૃદ્ધાશ્રમના દરવાજા તમારે જોવા નહીં પડે, ગેરંટી છે. બરાબર, આ પ્રેક્ટિકલ છે. માતા પિતાનું પૂજા કરવી, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસાનું પાલન કરવું. તો આ બધું શારીરિક તપ છે. હવે અત્યારે તો આ બધું કહેવાય ને કે નાશપ્રાય થતું જાય છે. બ્રહ્મચર્ય એટલે શું ભાઈ? અત્યારે તો નાના નાના બાળકો હોય, 10મું 12મું ભણતા હોય, કોલેજમાં એન્ટર થતા હોય, એને બધું જ્ઞાન છે. આશીર્વાદ કોના છે? તો કે મોબાઈલના, ટીવીના, હોલીવુડ બોલીવુડના આશીર્વાદ છે. નાના નાના બાળકોને બધી ખબર પડે. બ્રહ્મચર્ય તો જેવું કઈ રહ્યું જ નથી અત્યારે. બરાબર, તો બ્રહ્મચાર્ય શ્રમ જ હવે રહ્યો નથી. તો પાયો જ નબળો છે. આવનાર પેઢીનો જે પાયો છે એ જ વીક છે. તો આગળ તો બરાબર ને, એની ઉપર બિલ્ડિંગ બનશે તો કેવી બિલ્ડિંગ બનશે જેનો પાયો નબળો છે? બરાબર, તો આ બધા તપ આપણે કરવા જોઈએ. ભગવાનને નમસ્કાર કરવા જોઈએ. ભગવાન કહે છે ને, મન મના ભાવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. નમસ્કાર કરવા એટલે શું છે? નમસ્કાર કરવા એક સાયન્સ છે, એક તપ છે. પણ આપણે તો મંદિરે જાય તો પણ આમ નમસ્કાર કરે, ભગવાનની સીધા સામે જોઈએ. નમસ્કાર કરવા એ રીતના ના હોય. પેલા ભગવાનને સીધા દંડવત પ્રણામ કરવાના હોય. તમે ભક્તિ સદાચારના ક્લાસ તમે એટેન્ડ કરશો, તમને ખ્યાલ આવશે. બરાબર, ભગવાનને પેલા તો મંદિરમાં એન્ટર થાય ને, તો મંદિરના ગેટ ઉપર જ પેલા તો પાંચાંગ પ્રણામ કરવા જોઈએ. અને જે બધા વૈષ્ણવો માટે છે. પછી અંદર જઈએ તો ગુરુના આશીર્વાદ પેલા લેવા જોઈએ. ગુરુના આશીર્વાદ વગર ભગવાન પ્રાપ્ત ના થાય. કારણ કે કૃષ્ણ દેખાડવા વાળા ગુરુ છે. બરાબર, પેલે એને દંડવત થાય, પછી ઠાકોરજી પાસે જઈને દંડવત પ્રણામ થાય. અને ભગવાનના પેલા પગ ચરણ કમળથી ઉપર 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 વધતા નાભી કમળ, વક્ષસ્થળ, અને પછી ભગવાનના મુખ કમળના દર્શન કરવા. આ રીત છે. બરાબર, આપને તો ખબર જ નથી. આ તપ છે ખરેખર. 2 પ્રકારના જો પ્રણામ આપેલા. પ્રભુજીઓ આ રીતના દંડવત પ્રણામ કરવા જોઈએ. માતાજી હોય પાંચાંગ પ્રણામ. આ જે પ્રણામ છે અને પાંચાંગ પ્રણામ કહેવાય. તો આ રીતના આપણે પ્રણામ કરવા જોઈએ. તપ છે. હવે આ આપણે શરીરનું તપ જોયું. ભગવાન વાણીનું તપની વાત કરે છે કે વાણીનું તપ કેવું હોય? તો કે સત્ય લાગે એવું બોલવું જોઈએ, પછી પ્રિય લાગે એવું બોલવું જોઈએ, હિતાવ હોય. પાછું એવું નહીં કે સત્ય બોલવું એટલે કેવું કઈ ફાલતુ વાતો કરવાની. પ્રિય લાગે ને ગમે છે, સાચું છે, તો બધી ચૂંટણીની વાતો કરવી એ સત્ય છે, અને સામે વાળાને ગમે છે તો એવું બોલવાનું. તો કે ના, હિતાવ હોવું જોઈએ. હિતાવ એટલે શું? તો કે સામે વાળાની આધ્યાત્મિક ગતિ વધવી જોઈએ. કૃષ્ણ પ્રત્યેની એની ગતિ છે વધવી જોઈએ, આધ્યાત્મિક ઉન્નતિ થવી જોઈએ. એને હિતાવ કીધું છે. હિતાવ એટલે નહીં કે શેર બજારની વાતો કરીએ, ઓલો ભાઈ સામે ઓલો શેર બજાર વાળો છે એને પ્રિય લાગે ને હું 2-4 સારી ટીપ આપી દઉં એટલે સત્ય પણ છે અને પ્રિય પણ છે ને હિતાવ લાગે છે, બીજાને ગમે પણ છે. આવું નહીં. ખરેખર ભગવદ ગીતા વાંચીએ તો સમજવાનું કે હિતાવનો મતલબ શું છે? કલ્યાણકારી હોવું જોઈએ. અને બધા માણસોનું જન કલ્યાણ શેમાં છે? તો કે કૃષ્ણ ભાવનામૃતમાં લઈ આવો, એ જ એનું કલ્યાણ છે. તો આવા વાક્ય બોલવા, વચનો બોલવા. અને છેલ્લે શું છે? તો કે વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરવો. આ 5 છે વાણીના તપની અંદર. એમાં જે ખાસ 5મું જે છે ને, બરાબર, એ એક જો રેગ્યુલર કરવા માંડીએ ને તો આગળનું ઓટોમેટિક થાય. સ્વાધ્યાય એ લખ્યું છે ને, સ્વાધ્યાય અભ્યસનમ. સ્વાધ્યાય જેમ જેમ લેવલ 1 લેવલ 2 આગળ કરતા જાય ને, તો સત્ય, પ્રિય લાગે એવું, હિતાવ અને બીજાને ઉદ્વેગ ના પમાડનારું. આ 4 એની મેળ થાય. એના માટે અલગથી આપણે પ્રયત્ન કરવાની જરૂર નથી પડતી. પછી સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ, જીવનની શુદ્ધિ, આને મનના તપ કીધા છે ભગવાન. બરાબર, આપણે લેવલ 2માં આવીએ ત્યારે આપણે આના ડિટેલના એક શબ્દમાં ચર્ચા કરતા હોઈએ છીએ. પછી હવે અહીંયા જે વાત થાય છે, બરાબર, એ હવે 3 પ્રકારના તપની વાત છે. એમાં સાત્વિક તપની વાત. પહેલા આપણે 3 પ્રકાર જોયા: શરીર,
નું તપ જોયું, મનનું તપ જોયું, વાણીનું. હવે આ સાત્વિક તપ કેવું હોય તો કે દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા, કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું છે 3 પ્રકારનું તપ છે, અને સાત્વિક તપ કહેવાય. બરાબર, પરિક્રમા કરતા હોય, બરાબર. ધારો કે કોઈ દેવી દેવતાઓના સ્થળ ઉપર જાય, એમાં આપણી કોઈ ઈચ્છા મતલબ કે કોઈ કર્મ ફળની અપેક્ષા ના હોય, અને એમને દર્શન કરવા જાય તો સાત્વિક તપ છે. પણ એના પર ઉપર, એની પણ ઉપર આવે શુદ્ધ સત્વમાં સ્થિત થયેલું તપ કયું છે તો કે વૃંદાવનની પરિક્રમા છે, ગિરી ગોવર્ધન મહારાજની પરિક્રમા છે, માયાપુર નવદ્વીપની પરિક્રમા છે. તો આ બધી પરિક્રમા છે. એકાદશીના ઉપવાસ છે, વ્રત છે, તો એ કેવું છે તપ છે તો કે શુદ્ધ સત્વમાં સ્થિત થયેલું તપ છે. હવે જે તપ દંભ પૂર્વક કરવામાં આવે, સત્કાર સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે, રજોગુણી કહેવાય. ચંચળ છે ને અશાશ્વત છે. મટીરિયલિસ્ટિક ફાયદો હંમેશા વિચારી. તપ કરીએ તો ફાયદો શું? ઘણા બધા તપ કરે, બાબાઓ ગુફામાં જઈને બેઠા હોય, ને પછી તો કે તપ કરીને બહાર નીકળે, સિદ્ધિ લઈને આવે. સિદ્ધિ લઈને આવે પછી શું તો કે ભાઈ કોકના મનની વાતો જાણી લેવાની છે, પછી તો કે કઈક બીમારી બરાબર મટાડવાની કઈક સિદ્ધિ લઈને આવવાનું છે, અને પછી શું કરવાનું તો કે મેળાવડો કરવાનો. બધા માણસો આવે ને બાબાની જય હો, જય હો, બાબા કી જય હો, બાબાને હાર પહેરાવે અને રૂપિયાના ઢગલા થાય. બરાબર, તો શેના માટે? સત્કાર પામવા માટે, સન્માન, અને પોતે પૂજા પામવા માટે. આ શબ્દ બહુ મહત્વનો છે, પૂજા પામ, પોતાને ભગવાન બનવું છે. જો મોટા ભાગના તપ કરે બરાબર માણસો, આપણે ખાસ તો સંન્યાસીઓ બધા, નિરાકારવાદીઓ બધા, તો એની પાછળનો એકમાત્ર ગોલ છે શું તો કે હું એક દી પરમાત્મા બની જવાનો છું, હું ભગવાન બની જઈશ. તો આ સૌથી મોટું, આ સૌથી મોટો માયાનો પંજો તો આ જ છે, બરાબર, કે હું ભગવાન બની જઈશ. સૌથી મોટું પાપ છે. તો આવા બધા તપ કરતા હોય છે, આપણને એમ લાગે તો આ બધા રજોગુણી છે. અને પછી મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડિતન માટે અથવા બીજાનો વિનાશ કરવા માટે, હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે એ તમોગુણ, ઘોર તમોગુણ વાળું. હિરણ્યકશ્યપુ તપ કરવા ગયો તો આપણે ગઈકાલે ચર્ચા કરી હતી ને, શેના માટે તપ હતું તો કે હું બળવાન થઈ જાઉં અને બીજા ઉપર હું રાજ કરું, બીજા બધા જે નબળા છે એને દબાવવાનું. તો આવું જે તપ છે કેવું છે? ભસ્માસુરનું તપ, રાવણનું તપ, કુંભકર્ણનું તપ, આ બધા તપ કેવા છે તો કે તમોગુણ, બીજાને હેરાન કરવા માટેના તપ છે. હવે અહીંથી જે ચર્ચા થાય છે એ ભગવાન વાત કરે છે દાન વિશે. આ પોઈન્ટ બહુ મહત્વનો છે, સમજવા જેવો છે કે જે દાન, જો 3 પ્રકારના દાન, સતોગુણી, રજોગુણી ને તમોગુણી, પ્રકાર સેમ છે. અને ચોથો પ્રકાર જે આપણે કરવાનું છે એ તો કે જે દાન કર્તવ્ય સમજીને કરવામાં આવે, કોઈ બદલાની આશા વિના, યોગ્ય સ્થાને, સમયે, સુપાત્ર વ્યક્તિને અપાય, સાત્વિક દાન છે. ધારો કે વૃદ્ધાશ્રમની અંદર આપણે દાન કરીએ છીએ, કર્તવ્ય સમજીને કરીએ છીએ કે મારું કર્તવ્ય છે. આમાં કૃષ્ણ નથી, હજી તમે વિચારજો, આની અંદર કૃષ્ણ નથી, પણ હું કર્તવ્ય માનું છું કે મારી પાસે પૈસા છે મારે કરવું જોઈએ. મારે કોઈ બદલાની આશા છે તો કે ના, કોઈ ફળની અપેક્ષા નથી. યોગ્ય જગ્યા છે, યોગ્ય સમય છે, સુપાત્ર વ્યક્તિ છે, કર્યું. દાન સાત્વિક ગણાય છે, બરાબર છે દાન, પણ શુદ્ધ સત્વમાં સ્થિત થયેલું નથી. સાત્વિક દાન હોય તો એ બાંધે છે, એ ફરીથી એના માટે પણ જન્મ લેવો પડે છે, કારણ કે સ્વર્ગ પ્રાપ્તિ થાય બહુમાં બહુ, તો બહુ મોટા તમે દાનવીર હોય તો. પણ આનાથી ઉપરનું જે દાન છે ને એને શુદ્ધ સત્વમાં સ્થિત થયેલું દાન કહેવાય. શુદ્ધ સત્વમાં સ્થિત થયેલું દાન એટલે શું તો કે કૃષ્ણ પ્રીત્યાર્થી કરવું. સામાન્ય જે સામાન્ય માણસો જે છે એના જન કલ્યાણ હેતુ જે કઈ કરવામાં આવે શું છે તો કે બધાને કૃષ્ણ આપવા. જે વિસરાઈ ગયેલો જે સંબંધ છે, ભૂલી ગયેલો જે સંબંધ છે કૃષ્ણ સાથેનો, એ ફરીથી એને યાદ દેવડાવો ને, આનાથી મોટું બીજું કોઈ દાન નથી, બરાબર. એટલા માટે ઇસ્કોનમાં જો ભગવદ ગીતા ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે ભક્તો છે સવારથી લઈને રાત સુધી ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય. તમને બધાને ખબર હશે કે ઈચ એન્ડ એવરી બધા વર્ષની અંદર ડિસેમ્બર મહિનામાં ઇસ્કોનની અંદર છે ને ગીતા મેરેથોન ચાલે. તમે નામ સાંભળ્યું છે, ગીતા મેરેથોન. બધા મંદિરો જે છે, ટેમ્પલ છે, એ બધા ભક્તોને મોકલે ભગવદ ગીતા વેચવા જાવ. ભક્તો ખૂબ જ મહેનત કરે અને પછી એમાં તમને ખબર છે નંબર આવે. આખા ભારતની અંદર જેટલા ટેમ્પલ છે એમાંથી કયા ટેમ્પલે સૌથી વધારે ભગવદ ગીતા વેચી? તો આ વખતે જે ટેમ્પલ હતું 2022 એન્ડ, એ પુણે વાળું ટેમ્પલ, કેટલી ભગવદ ગીતા વેચી ખબર છે એક મહિનામાં? 10 લાખ ભગવદ ગીતાનું વિતરણ છે. કેટલી? 10 લાખ ભગવદ ગીતા. વિચાર કર્યો છે? સેકન્ડ નંબર ઉપર જે ટેમ્પલ છે 9.5 લાખ ભગવદ ગીતા. થર્ડ નંબર ઉપર જે ટેમ્પલ છે 8 લાખ ભગવદ ગીતા. તો
તો ખાલી આ 3 ટેમ્પલનો સરવાળો મારીએ ને તો 28 લાખ ભગવદ ગીતાનું વિતરણ થયું છે. બરાબર. આ ઇસ્કોનનું કાર્ય છે, આ ઇસ્કોન કરી રહી છે. બરાબર. અને આને કહેવાય દાન. એ ભગવદ ગીતાના જેના ઘરમાં ગઈ છે, એક દિવસ એ ખોલશે, એક દિવસ એ નજર નાખશે, અને એક દિવસ એ વાંચશે ને, બરાબર, આખું એનું ખાલી એ વ્યક્તિ પોતે નહીં, કૃષ્ણ ભાવનામૃતમાં જયારે તમે આવો ને, તમારો પરિવાર ધીમે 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 કરીને એમાં આવી જાય, તમારા રિલેટિવ પણ તમને જોઈને, તમારું આચરણ જોઈને એમાં આવે. એટલે માત્ર એક વ્યક્તિ ભગવદ ગીતા વાંચે તો પાછળ 3, 4, 5 જણાનો ઉદ્ધાર થઈ જાય. તો વિચાર કરો કે ખાલી 3 ટેમ્પલ થી 30 લાખ ભગવદ ગીતા છે, તો કેટલા માણસોનો ઉદ્ધાર થઈ જવાનું છે. આ તો ખાલી 3 ટેમ્પલ જ છે, આવા 1000 ટેમ્પલ આખા વિશ્વમાં છે. તો વિચાર કરો કે આ ડિસેમ્બરમાં કેટલી ભગવદ ગીતાનું વિતરણ થયું હશે. તો આ છે આખા વિશ્વમાં સૌથી વધારે વેચાતી, સૌથી વધારે વંચાતી એ આપણી ભગવદ ગીતા યથારૂપ છે. ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, આપણે બધાને ગર્વ થવો જોઈએ. અને માત્ર હિન્દુ સંપ્રદાય નહીં, કોઈ પણ સંપ્રદાય તમે ધર્મ લઈ લો, ઇવન મુસ્લિમ, એમની કુરાન, બરાબર, બાઇબલ, બરાબર, બધામાં સૌથી વધારે વેચાતી કોઈ હોય તો એ શ્રીમદ ભગવદ ગીતા છે. અને એ ઇસ્કોનની છે. ભગવદ ગીતા યથારૂપ શ્રીલ પ્રભુપાદજીની એ છે. કારણ કે એની પાછળ ભક્તો એનું લોહી રેડી દે છે ડિસેમ્બરની અંદર. બરાબર. તો આ જે દાન છે, અને દાન કેવું કહેવાય? તો કે શુદ્ધ સત્વમાં સ્થિત થયેલું. આપણા મહેનતના પૈસા છે ભાઈ, ગમે ત્યાં થોડા આપી દેવા. શાસ્ત્ર કહે છે કે દાન આપવાની ભલામણ છે જે શાસ્ત્રમાં. કઈ રીતના છે? તો કે આધ્યાત્મિક કાર્યોમાં પરોવાયેલા હોય ને, બરાબર, અથવા તો તમારા પૈસા આધ્યાત્મિક કાર્યમાં વેચો. ધારો કે રાધા કૃષ્ણનું મંદિર આપણું બની રહ્યું છે, તો અત્યારે જે દાન કરવું એ શુદ્ધ સત્વમાં ગુણાતીત દાન છે. તમે ભગવદ ગીતાનું દાન કરો છો, ગુણાતીત દાન છે. તો અવિચારીપણે દાન કરવું જોઈએ. અહીંયા બલિરાજા છે, ભગવાન વામનદેવ આવે છે. વામનદેવ કે છે મારે તપ કરવા માટે 3 ડગલા જમીન જોઈએ છે. બરાબર. તો અહીંયા બલિરાજાના ગુરુજી છે શુક્રાચાર્ય, કાનમાં આવીને બલિરાજાને કહે, બલિ રહેવા દેજે, આ 3 ડગલા માંગે છે, પણ આ વિષ્ણુ છે, બધું લઈ લેશે. હા, વિષ્ણુ છે, તું ના ઓળખતો તું કહી દઉં. ત્યારે બલિરાજા શું કે છે? બલિરાજા કે હું પાછું ના પડું. મારા દાદા કોણ છે? પ્રહલાદ મહારાજનો પૌત્ર છું. હું એ પરંપરામાંથી આવું છું, પ્રહલાદ મહારાજની પરંપરામાંથી આવું છું. ભલે વિષ્ણુ છે ને દાન લેવા માટે આવ્યા છે, હું ના પાડી શકું, જે જોતું હોય ભલે લઈ જાય, બધું આપે. એવું નતું બલિરાજાને ખબર નહોતી, એના ગુરુ મહારાજ અગાઉ કહી દીધું. તો આનો મતલબ શું થાય કે જ્યારે કોઈ ગુરુ મહારાજ આપણને ઊંધી સલાહ આપતા હોય ને, તો એનો ત્યાગ પણ કરી શકાય છે. કૃષ્ણ વિરુદ્ધની કોઈ પણ સલાહ છે, ગુરુ છે, તમારા ગુરુ તમને કૃષ્ણ શરણ નથી લઈ જતા, તો એ ગુરુનો ત્યાગ કરવો જોઈએ. ગુરુનો મતલબ જ એ છે, ગુ એટલે નર્ક, રૂ એટલે એમાંથી કાઢવું. તો આ 84 લાખ યોનિઓની નર્કની યાતનામાંથી જે બહાર કાઢે ધામમાં લઈ જાય, એનું નામ ગુરુ. સિમ્પલ. આ ગુરુની વ્યાખ્યા છે, શાસ્ત્રમાં આપેલી વ્યાખ્યા છે. બરાબર. તો હંમેશા જોવાનું આપણા ગુરુ છે આપણી સાથે શું કરી રહ્યા છે. બરાબર. બાકી તો જો ખોરાકનું દાન કરીએ, કપડાનું દાન કરીએ, પૈસાનું દાન કરીએ, ક્યાં સુધી ચાલશે? તમે આપણે કોરોનામાં દાન કરીએ, બરાબર, કેટલા, બરાબર, ઇટ્સ ઓકે, ફૂડ ફોર લાઈફ ઇસ્કોનમાં પણ ચાલે છે. બરાબર. પણ એમાં એ દાન કેવું છે? તો કૃષ્ણને પેલા અર્પણ કરવામાં, ભોગ લગાડવા, પછી બધાને આપે છે. બરાબર. આપણે તો જે દાન કરીએ છીએ આપણે આપીએ છીએ. ના, હું આપું, હું કઈક છું. બરાબર. તો ખોરાક, કપડા, દાન, પૈસા, આ બધું જે છે ને, આ જનરલી ટેમ્પરરી છે. પરમેનન્ટ શું છે? તો કે ભગવદ ગીતા આપો, શ્રીમદ ભાગવતમ આપો, કોઈકને એક માળા કરતા શીખડાવો. આ દાન છે. કેવું છે? પરમેનન્ટ દાન છે. પછી તો કે જે દાન અમુક બદલાની અપેક્ષાથી કરવામાં આવે. અત્યારે મોટા ભાગના દાન છે એ જનરલી બદલાની અપેક્ષાથી કરે. આપણે કોરોના કાળમાં જોયું કે એક $1.5 માસ્ક આપે ને, તો એમાં સેલ્ફી પડાવે, ફોટો પાડીને પોતાના વોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામમાં કેટલું શેર કર્યું, જાણે કે 1.5 કરોડ રૂપિયાનું દાન કર્યું. માસ્ક $1.5 માસ્ક હોલસેલમાં લેવા જાવ તો $1 આવે. એવા કદાચ 1000 માસ્કનું દાન કરો તો $1000 થયા. $1000 દાન કરવા શું મોટી વાત હતી? બરાબર. માણસો એટલો બધો પ્રચાર કરે, એટલો બધો પ્રચાર કરે. બદલાની અપેક્ષા શું છે? તો કે ફેમસ થવું છે. બરાબર. અને બીજું તો કે આગલો જન્મ મારો સુધરી જાય. પ્રભુજી હું દાન તો આપીશ, પણ મારું નામ ગેટ ઉપર લખવામાં આવશે ને, મોટા નામે. બરાબર. સમાજની વાડી ઉપર ખબર છે ને, લખ્યું મોટા અક્ષરે. પછી વાડીની અંદર જાય, સમાજ, તમારા બધાના સમાજની વાડી હશે, વાડીની અંદર જાય કેટલી બધી તકતીઓ હોય, આખી દિવાલો ભરેલી હોય તકતીઓની. પછી જ્યાં ઓલો લગ્ન મંડપ હોય, તો લગ્ન મંડપ ઉપર મોટા અક્ષર લખ્યું હોય નામ, તો કે ભાઈ આ ફલાણા ઢીકણા ભાઈએ આ મંડપ માટે દાન આપેલું છે. હવે એક શાશ્વત રહેવાનું છે તમારું દાન. તો આ બધું આપણી કામનાઓ હોય છે.
અને પછી દાન અમુક બદલાની અપેક્ષાથી અને ના મરજીપૂર્વક અપાય છે. પરાયણ દાન અપાય. ધારો કે હું ઓળખું છું જયેશ ડોડિયાજીને, જયેશ ડોડિયાજી આગળ ગયો, પ્રભુજી રાધા કૃષ્ણ મંદિર માટે દાન આપો. જયેશ ડોડિયાજી કે પ્રભુજી જાણીતા છે ને હવે નાય કેમ પાડવી, અને આવી ગયા છે, દેવું પડશે. ઈચ્છા તો ના હોય અંદર કે હવે આ પ્રભુજી આવ્યા છે, હાલો દઈ દે. આને કેવું કહેવાય? આ એક એક્ઝામ્પલ આપું છું. તમે બધા તો શુદ્ધ સત્વમાં ફિટ થયેલા છો, ખોટું નહીં લગાડતા. આપણે જયારે તમે 17મા અધ્યાયમાં છો તો આમાં કોઈ ડાઉટ જ નથી. 17મા અધ્યાય સુધી પહોંચવું એ કોઈ સામાન્ય વાત નથી. તમે સમજી શકો છો એટલે તમે 17મા અધ્યાયમાં છો. બાકી તમે કેદું ના જતા રહ્યા હોય બરાબર, પહેલા બીજા ત્રીજા અધ્યાયમાંથી તમે મારા વિચારો સાથે સંમત ના હોય તો બરાબર. એટલે ના મરજીપૂર્વક દાન અપાય છે. કેવું છે દાન? રજોગુણી દાન બાંધે છે. શિલ પ્રભુપાદજી બહુ ક્લિયર લખે છે. ખરેખર ના મરજીપૂર્વક નું દાન આપણે લેવું પણ નહીં, ઈચ્છાપૂર્વક. એટલે જો આ કોર્સ છે, જનરલી આપણે ધારીએ તો આપણે ફી રાખી શકતા હતા ને, 100 રૂપિયા સામાન્ય ફી રાખીએ તો પણ વિચાર કરો કે અત્યાર સુધીમાં 7 લાખ રજીસ્ટ્રેશન થયા છે. કેટલા રૂપિયા થાય? 7 લાખ રજીસ્ટ્રેશન થયા છે. 100 રૂપિયા ખાલી ફી રાખી હોત તો નોમિનલ ફી છે ને, 100 રૂપિયા નથી રાખી આપણે. અને ઇવન આપણે કોઈ દિવસ કોઈને ફોર્સફુલી પણ નથી કરતા ના તમે દાન કરો. કોઈને પર્સનલ મેસેજ નહીં, કોઈને પર્સનલ કોલ પણ નહીં. બરાબર. એક જનરલ એડવાઇસ આપવામાં આવે. કારણ કે આજે દાન વાળું ચેપ્ટર છે તો આજે હું તમને જનરલ એડવાઇસ આપું, કારણ કે મારી ફરજ છે. દાન કરવું જોઈએ. દાનથી આપણું ધન પવિત્ર થાય, જપ કરવાથી આપણું મન બરાબર આપણું પવિત્ર થાય. તો મારી ફરજ છે તમને ગાઈડ કરવું. તો હું તમને કહું, પણ ફરજિયાત છે? ના, ફરજિયાત નથી, કમ્પલસરી નથી. ઓકે. જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, અનુસૂચિત સમય, કુપાત્ર માણસને ધ્યાન આદર આપ્યા વગર કરાય, તમોગુણી દાન છે. ઘણા બધા આવું પણ દાન કરતા હોય, આલ્કોહોલ લેવા માટે, દારૂ પીવા માટે. આ જનરલી ફોરેનમાં આવો ટ્રેન્ડ છે. નશેડી વ્યક્તિ હોય, પૈસા ના હોય તો આવું બેનર લઈને બેસી જાય, બરાબર, કે આઈ નીડ મની ફોર વીટ, મારે બિયર પીવા માટે પૈસાની જરૂર છે. માણસો આપતા પણ હોય છે આવું દાન. આપણે પણ અહીંયા આપતા હોય, ભિખારીઓને દાન આપીએ. આપણે ખબર જ છે કે આનું મોઢું જ કહી દે છે કે આ ભાઈ પાન માવા, દારૂ અને કે સિગારેટ પીવા વાળો છે, છતાં આપણે આપીએ છીએ. આપણે એને પ્રોમોટ કરીએ છીએ, બરાબર, એની નીચલી ગતિ માટે. તો આપણે જવાબદાર છીએ. તમારે એને ભગવદ્ ગીતા આપવી જોઈએ, તમારે એને ભગવાનને ધરાવેલો ધારો કે પ્રસાદ આપવો જોઈએ, ફૂડ આપવું જોઈએ. આ દાન છે, નહીં કે આપણે એને. હવે આપણે જોયું કે આ બધા આપણે ત્રણેય પ્રકાર જોઈએ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, અને બધાનો ઉપરનો પ્રકાર જોયો. એ ભગવાન આ કન્ક્લુઝન આપે છે છેલ્લે 17.23 એમ કે છે કે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયોગ થયા, અને 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતોષ કરવા માટે યજ્ઞ કરતી વખતે પ્રયોજવામાં આવે છે. હવે એકચ્યુઅલી આનો અર્થ શું થાય? ઓમ તત્સત, તો કે ઓમ એટલે કે સર્વવ્યાપક, ઓમ ભગવાનનું શબ્દ સ્વરૂપ પણ છે, તત એટલે કે પરમાત્મા, ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં ફરીથી, અને સત એટલે કે સત્ય. તો કે ઓમ તત્સત અર્થે કરવું એટલે કે કૃષ્ણ અર્થે કરવું. એટલે અત્યાર સુધી આપણે જે 3 પ્રકારો સમજ્યા છીએ એ 3 પ્રકારમાં પડવાનું નથી. આ શ્લોકનો ભાવાર્થ છે. સત્વગુણમાં પણ નહીં, રજોગુણમાં પણ નહીં, અને તમોગુણમાં પણ નહીં. કારણ કે 3 ભલે સત્વગુણ સારો છે, રજોગુણ મધ્યમ છે, તમોગુણ કનિષ્ઠ છે, પણ છે તો 3 ગુણોથી પ્રભાવિત. બરાબર, 3 ગુણોથી પ્રભાવિત છે, તો 3માં ગતિ ધામમાં નહીં થાય. તો શું કરવાનું? તો કે ઓમ તત્સત. બરાબર. આવું કોને શીખવું છે? તો કે બ્રહ્માજી, જયારે બ્રહ્માજીનો જન્મ થયો, નાના એવા બ્રહ્માજી, સરસ મજાનો ઇસ્કોનમાં ફોટો હોય છે, કમળ ઉપર બિરાજમાન હોય છે. નાના, જનરલી આપણે બ્રહ્માજી જોયા હોય મોટા સફેદ કલરની દાઢી વાળા હોય. ઇસ્કોનમાં એક ફોટો સરસ છે, નાના એવા બ્રહ્માજી, બાળક. બરાબર. તો એ વિચાર કરે છે મારો જન્મ શું કામ થયો, જિજ્ઞાસા. તો એ ત્યાંથી કમળમાંથી જઈને આખી દાંડીમાં આટો મારી આવે છે, પણ કઈ મળતું નથી. પાછા આવીને ઉપર બેસી જાય. પછી એને 2 શબ્દ સંભળાય છે, તપ. પછી એ તપ કરે છે. બરાબર. અને આ ઓમ તત્સત જે મંત્ર છે, બરાબર, એ મંત્ર બોલતા હોય છે બ્રહ્માજી. બરાબર. ઓમ તત્સત કોના માટે? કૃષ્ણ માટે. જે કઈ કરું, તો આ એક પરંપરા છે, બ્રહ્માજીથી શરૂ થયેલી પરંપરા છે. જે કઈ કરવું કોના માટે? તો કે કૃષ્ણ માટે. બરાબર. આપણે એ પરંપરાને ફોલો કરવાની. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કઈ કરવામાં આવે સણભંગો છે. સેન્ટરમાં જો કૃષ્ણ નથી ને, તો તમારું દાન હોય, તમારો યજ્ઞ હોય, તમારું તપ હોય, નકામું છે. ઘરે તમે વાસ્તુ પૂજન કરો, બરાબર, પણ એમાં કૃષ્ણ નથી તો એનો કોઈ અર્થ નથી. બરાબર. તો આ બધું બંધ કરી દેવાનું. આપણને એમ થાય ના કરવાનું, કઈ વાંધો નહીં, વાસ્તુ પૂજન કરો, બ્રાહ્મણને બોલાવો, મંત્રોચ્ચાર કરાવો, પણ સાથે સાથે શું કરો? તો કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરાવો,
અથવા તો હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરો બધા સાથે મળીને, બરાબર, તો દિવ્ય થઈ જાય. અને ભગવાન કહે છે ક્ષણભંગુર છે, અસત છે, અને અસત આ તેમજ આગામી જન્મમાં બેમાં વ્યર્થ થાય. આ જન્મમાં તો એનો કઈ એવો ફાયદો પરમેનન્ટ મળવાનો નથી, અને આગામી જન્મમાં અધમ ગતિ થાય, બરાબર, તો સરવાળે કઈ ફાયદો થતો નથી, બરાબર છે. તો આ સાથે આજનો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું, તમારા બધાને હૃદયપૂર્વક આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અને એક છે ને મારે એક બીજી સ્લાઇડ પણ રન કરવી છે તમારી સાથે, ડોનેશન સ્લાઇડ. તો મને 2 મિનિટ આપો, થોડું લોડ કરી લો. મારી પાસે ક્યાં છે? કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ રામ હરે હરે. ઓકે, વિઝિબલ છે હવે તમને બધાને? રાધા કૃષ્ણ દેખાય છે. તો આપણું મંદિર બનવા જઈ રહ્યું છે, શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ. અને પેલા પણ આપણે આ સ્લાઇડ રન કરી હતી. બીજી વખત આજે દાનનો કોન્સેપ્ટ આવ્યો. બીજી વખત હું તમને બધાને અપીલ કરું છું કે શક્ય હોય તો આપણું સુંદર મજાનું મંદિર બનવા જઈ રહ્યું છે. જમીન આપણે પરચેસ કરી લીધી છે. 15 કરોડનું આપણા મંદિરનું બજેટ છે. 1.5 એકરમાં મંદિર બનવા જઈ રહ્યું છે. ભૂમિપૂજન થઈ ગયું છે, અને સરસ મજાનો આશ્રમ બનશે, બેઝમેન્ટ, ગેસ્ટ હાઉસ, બરાબર. અને તમે બધા ને આ એક સરસ મજાનો મોકો મળ્યો છે. બહુ બધા પુરાણોનો રેફરન્સ છે, બરાબર. ધારો કે સ્કંદ પુરાણમાં સરસ રેફરન્સ છે કે રાધા કૃષ્ણના મંદિર માટે દાન કરવામાં આવે તો આગલી 7 પેઢી જે છે એની કદાચ અધોગતિ થઈ હોય, કદાચ શરીર પ્રાપ્ત ના થયું હોય, તો આપણે બહુ બધું કરતા હોય ને, પિંડદાનની વિધિ અને બધું કરાવીએ, પણ માત્ર રાધા કૃષ્ણના મંદિર માટે દાન કરવાથી એ બધાની ગતિ થઈ જાય છે. આટલું સરળ છે, શાસ્ત્ર કહે છે. કારણ કે ગતિ આપનાર કોણ છે? મુક્તિ આપનાર નું નામ છે મુકુંદ. વેદો એમ કે છે, અને સ્વયં બ્રહ્માજી કે છે મુક્તિ આપનાર તો મુકુંદ છે. તો મુકુંદના ચરણોમાં કોઈ પણ સેવા કરવામાં આવશે તો જરૂરથી ગતિ પ્રાપ્ત થાય. તો આટલું સરસ મંદિર આપણું બનવા જઈ રહ્યું છે. તમારી સામે પિક્ચર છે, બરાબર. તો જરૂરથી તમે આમાં ઘણા બધા જોડાયેલા છે. એમાં સૌથી નાની સેવા છે સુદામા સેવા છે. એવરી મંથ 500 રૂપિયા, 12 મહિનાનું કમિટમેન્ટ હોય છે, 1 વર્ષનું. દર મહિને 500 રૂપિયા આઈ થિંક બહુ મોટી અમાઉન્ટ નથી, બરાબર. શક્ય હોય તો કાઢી શકાય છે. દેટ ઇઝ નોટ કમ્પલસરી, ફરજિયાત નથી. બધા કોર્સ, ઇવન ભક્તિ શાસ્ત્રી સુધીના કોર્સ બધા ફ્રી છે. તમારે બધા આવવાનું જ છે. અને મારું ભાવભર્યું આમંત્રણ છે. હૃદયપૂર્વક તમારું બધાનું સ્વાગત છે. આપણે બધા સાથે મળીને ભક્તિ શાસ્ત્રી સુધી પહોંચવાના છીએ, બરાબર ને? કમ્પલસરી નથી, પણ આજે આપણે દાનનો મહિમા જોયો છે. બીજી બધી જગ્યાએ આપણે દાન ઘણું બધું કરતા હોઈએ. શું કામ? આપણે જાણી ગયા છીએ તો આપણે ખરેખર જે કરવા જેવું દાન છે ના કરીએ. તો નાની નાની સેવાથી લઈને મોટી સેવાઓ પણ છે. તો બધા પણ આ સેવાઓમાં આગળ આવો. અને તમારે આના માટે કઈ પણ હેલ્પની જરૂર પડે તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. જિગ્નેશ દરબારજી, અમરીશ પ્રભુ